ભગવદ ગીતા દિવ્ય જ્ઞાનને આપણે શ્રી શ્રી રાધા ગોવિંદના આશીર્વાદથી સમજી શકીએ છીએ. તેમના ચરણમાં વંદન કરીએ અને પ્રાર્થના કરીએ કે આપણે આ જ્ઞાનને સારી રીતે સમજી શકીએ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજીને વંદન કરીએ. શ્રીલા પ્રભુપાદજીને વંદન કરીએ, જેમના કારણે આપણે જેમને એટલી સારી રીતે ભગવદ ગીતા આપણે યથારૂપ આપી છે, તેના લીધે આપણે ભગવદ ગીતા ઉપર આજે ચર્ચા કરી રહ્યા છીએ. પરમ પૂજ્ય જય પતાકા સ્વામી મહારાજ, નમનિષ્ઠદાસ પ્રભુજી, ધર્મેશ પ્રભુજી અને જેટલા પણ ટીચર્સ એન્ડ વોલન્ટિયર્સ સેવા આપી રહ્યા છે બધાને વંદન કરીએ. અને આપણે મંગલાચરણથી શરૂઆત કરીએ આજના આ સેશનની. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદામયં દદાતિ સ્વપદાન્તિકम्. વંદેહમ શ્રી ગુરો શ્રીયુત પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજનો સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरि प्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथ राष्ट्रीय मद भागवतम भगवद गीता की जय. सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. તમારું ખૂબ ખૂબ સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંદપુર મંગળુના વતીથી તમારું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. તો આજે આપણે જઈ રહ્યા છીએ અધ્યાય 2 ની શરૂઆત કરવા, જે છે ગીતાનો સાર. ઘણા બધા આચાર્યોએ એને નામ આપ્યું છે સાંખ્ય યોગ, પરંતુ આ જે અધ્યાય છે ને એમાં ફક્ત સાંખ્ય યોગનો નથી નોલેજ આપેલું, એમાં ઘણું બધું આપેલું છે કે જે કંઈ પણ આપણે ભગવદ ગીતામાં આગળ શીખવાના છે ને તો બધાની અહીંયા શોર્ટમાં ઝાંખી આપેલી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મારો વોઇસ આવી રહ્યું છે ક્લિયર? હા આવે છે. હરે કૃષ્ણ. ઓકે. તો આખા ભગવદ ગીતાનો અહીંયા જે છે ને શોર્ટમાં આપેલું છે કે જે કંઈ પણ નોલેજ આપણે 18 અધ્યાય દરમિયાન લેવાનો છે, તો એટલા માટે પ્રભુપાદજીએ એને નામ આપ્યું છે ગીતાનો સાર. તો ભગવાન જે છે ને પોતાના ભક્તોને યોગ માયામાં મૂકી દે છે, જેના કારણે એમની સાથે લીલા કરી શકીએ. અધરવાઇઝ જો ભક્તોને ખબર જ હોય કે આ ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ એ જ ભગવાન છે, તો પછી એમની સાથે લીલા કેવી રીતે કરી શકશે? તો અહીંયા અર્જુનજી વિષાદ કરી રહ્યા છે. આપણે જોઈ ગયા છે કાલના અધ્યાયમાં કે વિષાદ કરી રહ્યા છે, યુદ્ધ ન કરવા માટેના કારણો આપી રહ્યા છે. શું કામ? કારણ કે ભગવાને એમને યોગ માયામાં મૂક્યા છે. ભગવાનની માયાની 2 શક્તિઓ હોય છે, આપણે કાલે ડિસ્કસ કર્યું હતું. તો એક હોય છે મહામાયા અને બીજી હોય છે યોગ માયા. તો ભગવાનના જે શુદ્ધ ભક્તો હોય છે ને, ભગવાન એને યોગ માયામાં મૂકી દે છે. હવે યશોદા મૈયાને યોગ માયામાં મૂકી દે, કારણ કે તો જ એવી જે લીલાઓ છે, બાલ લીલાઓ, તો જ ભગવાન છે એમની સાથે કરી શકે. હવે જો બધા જાણી જાય આ જ ભગવાન છે, તો બધા પછી લીલામાં કેવી રીતે સહભાગી થઈ શકે? તો જ્યારે કાલિયા મર્દન વાળી ઘટના આવે છે, તો જ્યારે ભગવાન છે કાલિયા નાગ ઉપર નૃત્ય કરીને બહાર આવે છે અને યશોદા મૈયા અને બધા ત્યાં ગોપિકાઓ આ બધા ત્યાં ઉભા હોય છે, નંદ બાબા ઉભા હોય છે અને શું કરે છે? બધા જોઈ છે કે આટલા મોટા જે કાલિયા નાગ હતું કેટલું ડેન્જર હતું, એને પરાસ્ત કરીને આવ્યા છે. તો બધા શું કરતા હોય કે અરે આ તો નાનકડો બાળક છે, એને તો ઠંડી લાગી જશે, તો ટોવેલ લઈને એમને લૂછે છે. તો આવી રીતે એ જે છે કે વર્તન કરતા હોય છે, કારણ કે એ માને જ નહીં કે ભગવાન છે, એ પોતાનો બાળક જ માનતા હોય છે. અને પછી જો ગોવર્ધન લીલા આવે છે, ગોવર્ધન પર્વતને
7 દિવસ સુધી ભગવાન 7 દિવસ 7 રાત્રિ સુધી પોતાની ટચલી આંગળી ઉપર ઉપાડી રાખે છે ને. હવે આપણે જો હોઈએ, આપણને કોઈ કે એક સામાન્ય પેન છે, તો પેનને આપણને કોઈ કે ઉપાડીને બતાવો, તો આપણે તો 7 દિવસ સુધી તો શું, આપણે તો એ અડધી કલાક પણ એને એક પેનમાં તો કેટલો વેટ હોય છે, પરંતુ એક જ પોઝિશનમાં કોઈ કે તમે ઉપાડીને બતાવો તો આપણે પકડી શકીએ? નથી પકડી શકતા. પરંતુ ભગવાન છે તો ભગવાન ટચલી આંગળી પર ગોવર્ધન ઉપાડી રાખે છે. તો કોઈ આવીને કે યશોદા મૈયાને કે જો તો તમારા લાલાએ ગોવર્ધન ઉપાડ્યું 7 દિવસ સુધી, તો યશોદા મૈયા શું કે ના ના, એ તો બધા ત્યાં હતા ને, નંદ બાબા હતા, બધા ગોપ હતા ત્યાં, એ બધાએ પોતાની લાઠી ત્યાં મૂકી હતી, જેના કારણે આ ગોવર્ધન છે એ ઉપાડી શકાયો. મારા લાલામાં એટલી શક્તિ ક્યાં છે? તો આવી રીતના ભગવાન એમના જે ભક્તો છે એમને યોગ માયામાં મૂકે છે. જ્યારે કંસ સાથે યુદ્ધ થવાનું હોય છે અને યુદ્ધ કરે છે કંસ સાથે, કંસ કેટલો મહાન યોદ્ધા હતો, એનાથી ઇન્દ્ર છે ને, ઇન્દ્ર પણ ધ્રુજતા હતા, એવો એ યોદ્ધા હતો કંસ. તો કંસ સાથે ભગવાન જ્યારે એક જ મુષ્ટિ પ્રહાર કરે છે, એક જ મુક્કામાં કંસને મારી નાખે છે. પરંતુ એમના મિત્રો શું કે, એ કૃષ્ણ, તું જો આ કંસને ચાણૂર મુષ્ટિને મારે છે એમાં કોઈ મોટી વાત નથી, અહીંયા અમારી સાથે યુદ્ધ કર, અમને હરાવી બતાવ તો અમે તને માનીએ. અને પછી ભગવાન આવે છે, મેદાનમાં બોલાવે એમના મિત્રો, અને પછી ભગવાન એમની સાથે યુદ્ધ કરે. અને એમના જે મિત્રો હોય છે એ આમ નાનકડા એવા કૃષ્ણ હોય છે, કૃષ્ણને આમ ઉપાડીને પટકી દે. તો પછી એમના મિત્રો શું કે, જોયું, આ કૃષ્ણને તો હું હરાવી નાખું, આમાં કોઈ આટલું બળ નથી. તો આવી રીતે, કારણ કે ભગવાન પોતાના ભક્તોને યોગમાયામાં મૂકે છે. અર્જુનજીને તો ખબર જ હતી કે ભગવાન શ્રી કૃષ્ણ છે એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. આગળના અધ્યાયમાં આપણે જોઈશું, 10મા અધ્યાયમાં અર્જુનજી પોતે કહે છે, પરંતુ અહીંયા યોગ માયામાં મુકાયેલા છે. ભગવાનને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવું છે અર્જુનજીના મારફત, એટલા માટે ભગવાને એમને યોગ માયામાં મૂક્યા છે, અને એટલા માટે એ અહીંયા વિચાર કરી રહ્યા છે. તો આજના અધ્યાયની આપણે શરૂઆત કરીશું. તો કાલે આપણે જોઈ ગયા છીએ કે અર્જુને યુદ્ધ ન કરવા માટે 5 કારણો આપ્યા હતા. 4 કારણો આપણે જોઈ ગયા હતા કે પહેલા અધ્યાયમાં હતા, અને એક 5મું કારણ આજના બીજા અધ્યાયનું હતું. કયા કયા કારણો હતા? હરે કૃષ્ણ. અનમ્યુટ કરીને તમે આન્સર આપી શકો છો. કૌટુંબિક કારણ હતું આનંદ નથી. જી. પહેલું જ કારણ આપણે જોઈ ગયા હતા, કરુણા હતું. કરુણા. જી. બીજું કયું હતું? વંશ પરંપરા. આ પણ એક કારણ છે. ઓકે, આપણે જોઈશું કયા કયા હતા. પહેલું તો કરુણા હતું, પછી કોઈ આનંદ નથી, પાપનો ભય હતું, કૌટુંબિક પરંપરાનો નાશ થશે, અને 5મું કારણ અનિર્ણાયકતા. રિદ્ધિ માતાજી લખી છે ફેમિલી રિલેશન્સ. ઓકે, તો કાલે આપણે આ 5 કારણો જોઈ ગયા હતા. તો આ 5 કારણોના ઉપર ભગવાન જે છે ને, આ બીજા અધ્યાયમાં 5 જે પ્રશ્નો હતા, જે કારણ હતા અર્જુનજીના, એના ઉપર ઉત્તર આપવાના છે. તો અર્જુનના વાંધાઓ માટે કૃષ્ણના ઉકેલો. અર્જુનજી કહી રહ્યા હતા કે કરુણા થઈ રહી છે મને, એટલે હું યુદ્ધ નહીં કરું. તો જે ભગવાન છે એને આન્સર આપશે 2.11 થી લઈને 30 સુધીના શ્લોકમાં. શું જવાબ આપે છે કે આપણે આ શરીર નથી, અને આત્માનું જ્ઞાન ભગવાન અહીંયા આપે છે. પછી અર્જુનજીએ કીધું હતું કે કોઈ આનંદ નથી, તો એના માટે ભગવાન જણાવે છે કે તને તો સ્વર્ગ મળશે, જો તું હારી જાય તો તને સ્વર્ગ મળશે, અને જો તું જીતી જશે તો આખા પૃથ્વીનું તને રાજ્ય મળી જશે. પછી ત્રીજું કારણ હતું અર્જુનજીનું કે પાપનો ભય લાગે છે, તો એના માટે ભગવાન શું આન્સર આપે છે કે ભક્તિમય પ્રવૃત્તિમાં કોઈ પાપ રહેલું નથી. પછી કૌટુંબિક પરંપરાનો નાશ થશે એવું અર્જુનજી જણાવે છે. ભગવાન જણાવે છે કે વર્ણશંકરને રોકવા માટે એક આદર્શ બનો. અને અનિર્ણાયકતા, જે આજના અધ્યાયમાં કારણ બતાવે છે, એના માટે ભગવાન શું બતાવે છે કે દૃઢ નિશ્ચયથી પ્રભુની સેવા કરો, તો તમે એક નિર્ણય ઉપર આવી શકશો. તો અધ્યાય 1 અને 2 વચ્ચેનું જોડાણ આપણે જોઈશું.
અગાઉના પ્રકરણમાં સંજય કહ્યું હતું કે અર્જુન યુદ્ધ કરવા માટે ઈચ્છા ધરાવતો ન હતો. તેનાથી ધૃતરાષ્ટ્રને આનંદ થયો કે પાંડવો રાજ્યનો ત્યાગ કરી દેશે. ધૃતરાષ્ટ્ર તો ખુશ થઈ ગયા હતા. આ પ્રકરણમાં સંજય ધૃતરાષ્ટ્રને તેના પુત્રો માટે રાજ્ય ન ગુમાવવાની આશા રાખતા જોઈને કૃષ્ણ કેવી રીતે અર્જુનને યુદ્ધ માટે પ્રેરિત કરે છે તેનું વર્ણન કરવાનું શરૂ કર્યું. સંજયજી જાણી ગયા કે આ ધૃતરાષ્ટ્રને તો આનંદ થઈ રહ્યું છે, પરંતુ હવે એ જણાવશે કે ભગવાન તો રેડી કરે છે, અર્જુનને યુદ્ધ કરવા માટે પ્રેરણા આપી રહ્યા છે. તો અર્જુનને તેના પોતાના ગુરુ અને દાદા સાથે, ગુરુ દ્રોણાચાર્ય પ્રત્યે કેટલી એમને આદર હતું, અને એમના પિતામહ ભીષ્મ પિતામહ સાથે જેમની સાથે કેટલું એમને સ્નેહ હતું. કાલે આપણે જોયું હતું કે નાના હતા અર્જુનજી માટીમાં રમીને આવે, ખૂબ ગંદા એમના કપડા હોય, અને ભીષ્મ પિતામહ જેમણે એકદમ સફેદ વસ્ત્રો, શ્વેત વસ્ત્રો ધારણ કરેલા હોય, તો જઈને એમને ભેટી પડે છે ભીષ્મ પિતામહને, અને ભીષ્મ પિતામહ પણ એટલું જ સ્નેહ કરે છે અર્જુનજીને. તો એટલો સ્નેહ જેમની સાથે હોય છે, એમની સાથે યુદ્ધ કરવામાં કહેવામાં આવી રહ્યું છે, ભગવાન પ્રેરણા આપી રહ્યા છે કે ના, યુદ્ધ તો કરવું પડશે. તો આવું જ બલિદાન કોઈએ આપ્યું છે ઇતિહાસમાં? તમને કોઈને આઈડિયા છે કે ભગવાનના કહેવા ઉપર અથવા તો ભગવાન માટે કોઈએ પોતાના સગા સંબંધીઓનું બલિદાન આપ્યું હોય, એવું કોઈ કેસ તમને ઇતિહાસની કોઈ ઘટનાથી યાદ આવી રહ્યું છે? કોઈએ આપ્યું હોય તો તમે અનમ્યુટ કરીને આન્સર આપી શકો છો. ધ્રુવ મહારાજ, પ્રહલાદ મહારાજ. જી ઓકે, હજી કોઈને કઈ એડ કરવું છે? જી માતાજી, એકદમ સાચું છે તમારું આન્સર. આવી રીતે કોઈએ ભગવાન માટે ત્યાગ કર્યું છે? કોઈ આન્સર નથી આપી રહ્યું. ઓકે, તમે બધાને એક્ટિવલી લક્ષ્મણજી છે, ભરતજી છે. ખૂબ સરસ. યસ, એક્ટિવલી પાર્ટિસિપેટ કરવા માટે પ્રયત્નો કરજો. તો પિતા અને પુત્ર, તો હમણાં જે માતાજી કીધું કે પ્રહલાદ મહારાજે પોતાના પિતાની આજ્ઞાનું જે છે અવહેલના કરી હતી ભગવાન માટે. અને હરિયાશ છે, પ્રીતમ પ્રભુજી લખી રહ્યા છે દધીચી ઋષિ. યસ, દધીચી ઋષિએ વજ્ર, ઇન્દ્રને વજ્ર આપવા માટે પોતાના શરીરનો ત્યાગ, પોતાના હાડકા આપ્યા હતા. હરિયાશ અને બહુલાશ, તો દક્ષ પ્રજાપતિને જ્યારે બ્રહ્માજીએ આજ્ઞા કરી હતી કે સર્જન કરવા માટે, તો સર્જન કરવા માટે તમે હેલ્પ કરો, તો દક્ષ પ્રજાપતિના પુત્રો હોય છે હરિયાશ અને બહુલાશ, તો એમને આજ્ઞા આપે છે કે તમે પણ મારી આ યોજનામાં સહાયતા કરો. તો હરિયાશ અને બહુલાશ જે છે એ ના પાડી દે છે કે ના, અમે તમારી યોજનામાં સહભાગી નહીં થઈ શકીએ. શું કામ? કારણ કે અમને તો જે હાયર પર્પઝ છે લાઈફનો, સંન્યાસ ગ્રહણ કરી લે છે. આ બંને ભાઈઓ હોય છે, સંન્યાસ ગ્રહણ કરી લે છે. કોના કહેવા ઉપર? નારદજી એમને શિખામણ આપે છે, એમને જ્ઞાન આપે છે ભગવાન વિશેનું. તો ભગવાન માટે એ પોતાના પિતાની આજ્ઞાનું પાલન નથી કરતા. પછી છે કે ચતુષ્કુમારો, સનંદન, સનક, આવા જે છે ને સનાતન, તો 4 કુમારો છે. તો ચતુષ્કુમારો, તો એ ચતુષ્કુમારો એ પણ બ્રહ્માજીએ એમને પણ આજ્ઞા આપી હતી કે તમે પણ સર્જન માટે સહાયતા કરો, તો એ ના પાડી દે છે. અને નાના નાના એવા હોય છે આ ચતુષ્કુમારો, નાના જ દેખાય છે, અને બધા લોકોમાં એ કરી શકે છે. ભગવાનના ભક્ત હોય છે, ભગવાન માટે એ ના પાડી દે છે, ના કહી દે છે બ્રહ્માજીને કે ના, અમે પૃથ્વીના સર્જનમાં તમારી સહાયતા નહીં કરી શકીશું, અમે તો ભગવાનની સેવા કરવા ઈચ્છીએ છીએ. પછી મોટો ભાઈ અને નાનો ભાઈમાં, તો રાવણ અને વિભીષણ. વિભીષણે પોતાના ભાઈનો ત્યાગ કરી દીધો હતો. શું કામ? રામ ભગવાન માટે. પછી આવે છે કે પૂજારી અને યજમાનમાં, તો શુક્રાચાર્ય અને બલિ મહારાજ છે. તો નાના એવા અવતારમાં, જસ્ટ અ મોમેન્ટ, હરે કૃષ્ણ. તો બલિ મહારાજ પાસે નાનકડા એવા વામન દેવના રૂપમાં જ્યારે આવે છે ભગવાન, તો શુક્રાચાર્ય છે એમના ગુરુ, જે બલિ મહારાજના, એમને જણાવે છે કે બલિ, આ તો 3 ડગલા ભૂમિ તને જે માગી રહ્યો છે એને તું આપતો નહીં. બલિ મહારાજ કહે છે કે 3 ડગલા ભૂમિ તો માગી રહ્યા છે,
નાનકડા એવા એમને કહે છે કે તમે હજી માંગો, તમને જે માંગવું હોય તો. હું તો કેટલો મોટો સામ્રાજ્ય, બધા લોકોનો હું અધિપતિ છું, હું તો મોટો સમ્રાટ છું. તો વામનદેવ કહે છે કે ના, 3 ડગલા ભૂમિ ગણે છે મને, બસ એટલું જોઈએ છે, તમે એટલું જ મને આપો. તો શુક્રાચાર્ય જણાવે છે બલિ મહારાજને કે આજે તારી સમક્ષ છે નાનકડા એવા તને દેખાઈ રહ્યા છે, એ તને ખબર નથી કોણ છે, વિષ્ણુ છે, એ કઈ આપતો નહીં, 3 ડગલામાં તો એ તારું બધું જ લઈ લેશે. તો બલિ મહારાજ શું કહે છે કે ના ના, હું ના કેવી રીતે પાડી શકું, હું કોનું પૌત્ર છું, પ્રહલાદ મહારાજનો. પ્રહલાદ મહારાજના પુત્ર હોય છે વિરોચન, એમના પુત્ર છે બલિ મહારાજ. તો બલિ મહારાજ કહે છે કે ના, હું તો ભગવાન માટે એ દાન આપવા તૈયાર થઈ જાય છે, જાણે છે એમના ગુરુનો ત્યાગ કરી દે છે એ ભગવાન માટે. અને પતિ પત્નીમાં તો યાજ્ઞિક બ્રાહ્મણની પત્નીઓ. તો જયારે વૃંદાવનથી થોડેક દૂર સુધી જાય છે, કૃષ્ણ બલરામ રમતા રમતા વ્રજમાં જયારે લીલા કરે છે, તો રમતા રમતા થોડાક દૂર સુધી ચાલ્યા જાય છે. તો પછી બધા ગોપ બાળો હોય છે, બધાને ભૂખ લાગે છે. તો કૃષ્ણ એમને કહે છે કે થોડીક દૂરી ઉપર દેખાય છે કે બ્રાહ્મણો ત્યાં નિવાસ કરે છે, તો એક મોટો યજ્ઞ કરતા હોય છે બ્રાહ્મણો. તો કૃષ્ણ એમને મોકલે છે એમના મિત્રોને, કહે છે કે ત્યાં યજ્ઞ થઈ રહ્યું છે, જાઓ ત્યાં જઈને તમને મળી જશે પ્રસાદ, ત્યાં જઈને તમે માગણી કરો. તો એ બ્રાહ્મણો ના પાડી દે છે કે કહે છે કે ના, અમે તો યજ્ઞ કરી રહ્યા છે, યજ્ઞમાં આહુતિ નથી આપતા, ત્યાં સુધી તો અમે કોઈને કઈ આપી ન શકીએ પ્રસાદ. તો પછી કૃષ્ણ અને બલરામને આવીને એમના મિત્રો જણાવે છે, અને કૃષ્ણ અને બલરામ છે એ પોતે જાય છે. પછી એમની જે બ્રાહ્મણની પત્નીઓ છે એ કૃષ્ણ બલરામને ખૂબ બધી સામગ્રીઓ જે હોય છે, ફળ આદિ જે કંઈ પણ પ્રસાદનો સામગ્રી હોય છે, એ બધું આપી દે છે. પોતાના પતિની આજ્ઞાનું અહીંયા પાલન નથી કરતા, અને પત્નીઓ છે એ આપી દે છે બ્રાહ્મણને. શું કામ? કારણ કે 5મા અધ્યાયના 29મા શ્લોકમાં આપણે જોઈશું કે ભોક્તારમ યજ્ઞ તપસામ, ત્યાં ભગવાન કહે છે કે બધા યજ્ઞનો ભોક્તા કોણ છે? તો હું છું, શ્રી કૃષ્ણ ભગવાન પોતે છે. તો શ્રી કૃષ્ણને નથી આપી રહ્યા અને યજ્ઞમાં આહુતિ આપવા માટે કહી રહ્યા છે. તો ભગવાન માટે અહીંયા એમની બ્રાહ્મણની પત્નીઓ છે એ બલિદાન આપે છે. પછી છે કે કુટુંબ અને માણસમાં તો ભરત મહારાજની ઘટના આપણે આગળના અધ્યાયમાં જોઈશું, ત્યારે આપણે ડિટેલમાં જોવાના છે. તો ભરત મહારાજ સામ્રાજ્ય, આખા પૃથ્વીનો એમની પાસે સામ્રાજ્ય હોય છે. તો એક ક્ષણનો પણ વિલંબ નથી કરતા, જ્યારે ભગવત પ્રાપ્તિ માટે નીકળી જાય છે બધું ત્યાગ કરીને. પછી રઘુનાથદાસ ગોસ્વામી છે, આપણા ષડ ગોસ્વામીઓમાંના એક છે. તો એમણે પણ ત્યાગ કરી દીધું હતું. ભગવાન ચૈતન્ય મહાપ્રભુ પોતે છે, એમને પણ સંન્યાસ ગ્રહણ કરી લીધું હતું. લક્ષ્મણજી અને ભરતજી છે, એમને શું કર્યું હતું? રામ ભગવાનને વનવાસ મળ્યું હતું, લક્ષ્મણજીને મળ્યું નહોતું, સીતાજીને મળ્યું નહોતું, ભરતજીને મળ્યું નહોતું. પરંતુ શું કામ એ લોકોએ બલિદાન આપ્યું છે? તો રામ ભગવાન માટે. પછી આપણા બધાના પ્રભુપાદજીએ પણ કેટલો મોટો ત્યાગ કર્યો છે. પ્રભુપાદજીની કૃપા છે, એમણે પોતાના માટે કાંઈ પણ કર્યું નથી. આપણને એમ થાય કે પ્રભુપાદજી એટલે કે હા સંન્યાસી જ છે. તો પ્રભુપાદજી જે છે ને ખૂબ મોટા બિઝનેસમેન હતા, તો કેમિસ્ટ હતા, એમની ખૂબ મોટી કંપની હતી. તો શું કરે છે? બધો છોડી દે છે, સંન્યાસ ગ્રહણ કરે છે. કોના માટે? આપણા બધા માટે. તો પ્રભુપાદજીએ પણ બલિદાન કર્યું છે. અધ્યાય 2 ની ઝાંખી હવે તમારી સમક્ષ છે. અધ્યાય 2 માં આપણે શું શું જોવાના છીએ આપણે જોઈશું. તો અર્જુનજીને અનિર્ણાયકતા થઈ રહી છે, આપણે જોઈશું. કન્ફ્યુઝન છે આપણી સમક્ષ પણ હોય છે ને, કે 5 રસ્તા આપણને દેખાય છે, તો કયા રસ્તે જવાનું આપણને થાય છે ને કન્ફ્યુઝન, મૂંઝવણ થાય છે. તો અર્જુનજીને પણ હવે એ ડિસિઝન નથી લઈ શકતા. શરીર અને આત્માનું વિશ્લેષણ ભગવાન દ્વારા બતાવવામાં આવશે. નિયત ફરજો તો નિભાવવી જ જોઈએ, ભગવાને જણાવે છે. નિષ્કામ કર્મયોગની વાત કરે છે, અને મુક્ત આત્માના ગુણો દર્શાવે છે. તો આજના અધ્યાયની શરૂઆત કરીશું. તો અહીંયા ડાયરેક્ટ 7th શ્લોક જ આપેલું છે. તો આપણે વાત થઈ હતી કાલે જ કે મુખ્ય શ્લોકો આપણે અહીંયા લેવલ 1 માં લેતા હોઈએ છીએ. તો છઠ્ઠો જે શ્લોક છે જેમાં અર્જુનજીને અનિર્ણાયકતા થાય છે, આપણે કાલે જ એ લઈ લીધો હતો. હવે એની આગળ જ્યારે અર્જુનજીને કાંઈ જ ખબર નથી પડી રહી કે શું કરવું જોઈએ, તો ત્યારે છેલ્લે શું કરી રહ્યા છે કે શરણાગતિ સ્વીકારી રહ્યા છે. અર્જુનજી છે એ ભગવાનના શરણે જાય છે. તો ખૂબ જ મહત્વનો આ શ્લોક છે. કાલે જેમ મેં તમને કીધું હતું કે 1.1 જે શ્લોક છે એ લર્ન કરી લેવું જોઈએ. આવી જ રીતે આ જે શ્લોક છે એને શરણાગતિનો શ્લોક પણ કહેવામાં આવે છે. આ પણ આપણા બધાએ જરૂરથી લર્ન કરવા માટે પ્રયત્ન કરવું જોઈએ. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ
पृच्छामि त्वां धर्म सम्मूढचेतः यच्छ्रेयस्यानिश्चितं ब्रूहि तन्मे શિષ્યસ્તેહમ શાદિમામ ત્વામ પ્રપન્નમ. શું કહી રહ્યા છે અર્જુનજી? હવે હું સંકોચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો. હું હવે આપનો શિષ્ય છું. પ્રપન્નમ એટલે કે શરણાગતિ સ્વીકારી રહ્યા છે અર્જુનજી, અને આપનો શરણાગત છું. કૃપા કરીને મને ઉપદેશ આપો. તો આપણે પણ શું કરવું જોઈએ કે જ્યારે પણ આપણી લાઈફમાં પણ એવું થાય કે કઈ સમજણ નથી પડતી, ઘણી વખત આપણી સાથે થાય છે આવું, શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ, તો આપણે પણ શું કરવું જોઈએ, આ જે શ્લોક છે એ આપણે જરૂરથી એનું પઠન કરવું જોઈએ અને ભગવાન આપણને કોઈને કોઈ સોલ્યુશન આપી દે છે. અને અર્જુનજી પાસેથી આપણે શીખવું જોઈએ કે કૃષ્ણ પાસેથી માગવું શું છે. આમ તો ભગવાન 7મા અધ્યાયમાં કહેવાના છે કે જે કંઈ પણ કોઈ વસ્તુની ભૌતિક જગતમાં પણ કોઈ વસ્તુની આવશ્યકતા હોય તો કોના શરણે જવું જોઈએ? કૃષ્ણના શરણે જવું એ ઉત્તમ ગણાશે. પરંતુ અર્જુનજી પાસેથી આપણે જાણવું જોઈએ કે ભગવાન પાસે જ્યારે પણ માગીએ તો શું માગવું જોઈએ? શ્રેય માગવું જોઈએ. યત શ્રેય, મારા માટે શ્રેયસ્કર શું છે એ મને તમે આપો. ભગવાન પાસે અર્જુનજી એવી વિનંતી કરી રહ્યા છે. તો શ્રેય અને પ્રેય બે શબ્દો છે, એમાં તફાવત આપણે જોઈશું. પ્રેય એટલે કે આઈ થિંક ઘણા બધા પાર્ટિસિપન્ટ્સ અહીંયા છે રિપીટર્સ. શ્રેય અને પ્રેય વચ્ચે શું તફાવત છે? હરે કૃષ્ણ. બોલું માતાજી? જી માતાજી બોલો. લાંબા ગાળાનો બેનિફિટ શ્રેય અને પ્રેય એટલે ટૂંકા ગાળાનો. ખૂબ સરસ, ધન્યવાદ શોભના માતાજી. તો પ્રેય એટલે હોય છે કે ટૂંકા ગાળા માટે જે બેનિફિશિયલ હોય, આપણે શોર્ટ ટર્મ બેનિફિશિયલ, ટૂંકા ગાળા માટે જે આપણે લાભપ્રદ હોય. અને શ્રેય એટલે લાંબા ગાળા માટે જે લાભપ્રદ હોય છે એ હોય છે શ્રેય, લોંગ ટર્મ બેનિફિશિયલ. તો અર્જુનજી જ્યારે પણ ભગવાન પાસે માંગે છે ત્યારે શું માંગે છે? ત્યારે એ ભગવાન પાસેથી શ્રેય માંગે છે. તો અને શરણાગતિ સ્વીકાર કરી રહ્યા છે ભગવાનની. હવે કાલના અધ્યાયમાં આપણે જોયું હતું કે અર્જુનજી એટલા બધા રીઝન્સ આપી રહ્યા હતા અને ભગવાન ફક્ત એક જ શબ્દ કહે છે કે જો. વચમાં લઈ જાય છે રથને. અર્જુનજીની ઈચ્છા હતી કે બંને સેનાઓની મધ્યમાં લઈ જાઓ, તો લઈ જાય છે અને કહે છે કે આ જો. તો હવે જે છે ભગવાન જ્ઞાન આપવાનું ક્યારે શરૂઆત કરે છે? જ્યારે અર્જુનજી છે એ કૃષ્ણ સામે શરણાગતિ સ્વીકારે છે ત્યારે જ ભગવાન એમને જ્ઞાન આપવાની શરૂઆત કરે છે. તો આપણા જીવનમાં પણ જ્યારે પણ પ્રોબ્લેમ આવે ત્યારે આપણે પણ આ શ્લોક યાદ કરવું છે, ભગવાનની શરણાગતિ સ્વીકારવી છે. હવે શરણાગતિ સ્વીકારવી એટલે કાંઈ આ નવી ટર્મ નથી. ઇતિહાસમાં પણ ઘણા લોકો છે જેમને શરણાગતિ ભગવાનની સ્વીકારી છે. તો ભગવાન છે એ તરત જ આપણને એમ થાય ને કે ભગવાન આપણી સાથે રેસિપ્રોકેટ નથી કરી રહ્યા, તો આપણી શરણાગતિનો લેવલ આપણે તપાસવું જોઈએ કે આપણો લેવલ કેટલો છે, આપણી શરણાગતિ કેટલી છે. હવે નરસિંહ મહેતા છે, નરસિંહ મહેતાની શરણાગતિનો લેવલ કેટલો હતો? નરસિંહ મહેતા છે જુનાગઢમાં બેઠા બેઠા કરતાલ વગાડે અને ભગવાનની છે દ્વારિકાથી દોટ મૂકવી પડે છે અને નરસિંહ મહેતા માટે આવી જાય છે ને તરત જ. તો આવી રીતે આપણે પણ જોવું જોઈએ કે આપણી શરણાગતિ કેટલી છે. હવે અહીંયા આ શ્રીમદ ભાગવતમની ઘટના છે ગજેન્દ્ર મોક્ષવાળી. તો ગજેન્દ્ર છે એ એક સરોવરમાં જાય છે અને ત્યાં એક મગર એમનું ગજેન્દ્રનું જે હાથીના રાજા હોય છે એનું પગ પકડી લે છે. પછી ગજેન્દ્ર મદદ માટે જોઈ છે આજુબાજુ, તો હાથીણીઓ હોય છે, એની પત્નીઓ, પછી એના પુત્રો હોય છે, બધી પાસે મદદ માટે જોઈ છે, આશા રાખે છે, પરંતુ કોઈ એની મદદ કરી શકતો નથી. અને છેલ્લે આ જે યુદ્ધ છે શ્રીમદ ભાગવતમાં ખૂબ સુંદર વર્ણન આપેલું છે. અહીંયા આપણે શોર્ટમાં લેવાનો પ્રયત્ન કરીશું. તો 1000 વર્ષ સુધી આ જે ઘટના છે એ ચાલે છે, આ યુદ્ધ ચાલે છે કે મગર છે એનો પગ છોડતો જ નથી, હજી અંદર અને અંદર એને ખેંચી જાય છે અને હાથથી છે એ છોડાવવા માટે ખૂબ પ્રયત્ન કરે છે. તો આપણને આમ થાય ને કે આવી ઘટના કેવી રીતે બની શકે? શાસ્ત્રમાં આવી ઘટનાઓ આપેલી છે. તો આવું છે કે આ સ્વર્ગલોકની ઘટના હોય છે, બીજા લોકની ઘટના હોય છે. કારણ કે શ્રીલ વ્યાસદેવજીએ જ્યારે ભાગવતમ આપ્યું છે તો એ ત્રિકાલદર્શી હતા અને કોઈ પણ લોકના, હવે ગોલોક ચાર્ટ આપણે જોઈશું જ્યારે 5મા અધ્યાયમાં આપણે બધા સાથે મળીને ત્યારે આપણે જોઈશું કે કેટલા લોક છે. તો બીજા લોકમાં પણ બીજા લોકની આ ઘટના હોય છે. તો ગજેન્દ્ર પછી છેલ્લે શું કરે છે? છેલ્લે એને કાંઈ સૂચતું નથી, એને કોઈ મદદની આશા એ બધા પાસે રાખે છે, બધી નિષ્ફળ જાય છે. ત્યારે છેલ્લે શું કરે છે? સરોવરમાંથી કમળનું પુષ્પ લે છે
અને ભગવાનની શરણાગતિ સ્વીકારે છે. અને પછી ભગવાન એની સહાયતા કરવા માટે એક ક્ષણનો પણ વિલંબ કરતા નથી અને તરત જ ગરુડ ઉપર સવાર થઈને પોતે આવી જાય છે એની રક્ષણ માટે, એની મદદ કરવા માટે. તો ભગવાન જે છે એ તરત જ આવી જાય છે. આપણી શરણાગતિ છે એ લેવલની હોવી જોઈએ. અને ખૂબ સુંદર ભજન પણ આવે છે આ ઘટના ઉપર. હે ગોવિંદ હે ગોપાલા રાખો શરણ અબ જીવન હારી. તો આવી સુંદર ગજેન્દ્ર મોક્ષની ઘટના છે જેમાં શરણાગતિ સ્વીકારે છે. પછી બાજુમાં જે છે એ બ્રહ્માજીની બ્રહ્મ વિમોહન લીલા તરીકે આ ઘટના છે કે બ્રહ્માજી જોઈ છે કે શ્રી કૃષ્ણ છે એ પોતાના ગોપ મિત્ર છે ને એમની સાથે ગયા હોય છે ગાયો ચરાવવા માટે, અને ત્યાં જઈને એક વૃક્ષ નીચે બેઠા છે અને બધા ત્યાં શું કરી રહ્યા છે, બધા પોતપોતાના ટિફિન જે ઘરથી લઈ આવ્યા છે એ બધા ખોલીને બેઠા છે અને એકબીજાને ખવડાવે છે પોતાના હાથથી. તો બ્રહ્માજી જોઈ છે કે આ શું, આ કૃષ્ણ, આ ભગવાન હોઈ શકે, આ કેવી રીતે ભગવાન હોઈ શકે, અને આ ભોગ લેવાની આ કઈ પદ્ધત છે. કારણ કે એમના મિત્રો શું કરતા હોય છે, ગોપ મિત્રો બધા પોતાનું ટિફિન ખોલે છે, એમાંથી એ બધું જે લઈ આવ્યા હોય એ લઈને કૃષ્ણને કહેતા હોય છે કે આ કૃષ્ણ લે, આ ટેસ્ટ કર ને તું, જો તો કેટલું મસ્ત બનેલું છે. તો કૃષ્ણ એમના હાથેથી ખાય છે. પછી બધા પોતપોતાનું એઠું ભગવાનને ખવડાવી રહ્યા છે. તો આવી રીતે જયારે બ્રહ્માજી જોઈ છે તો એમને લાગે છે કે આ ભગવાન કેવી રીતે હોઈ શકે, આ વળી કઈ પદ્ધત છે ભોગ ધરાવવાની અથવા તો ગ્રહણ કરવાની. તો એમને થાય છે કે એ ટેસ્ટ લેવા માટે, પરીક્ષા લેવા માટે શું કરે છે કે જેટલા પણ એમના ગોપ મિત્રો હોય છે અને જેટલી પણ એમની ગાયો હોય છે, વાછરડા હોય છે, બધાને ત્યાંથી અપહરણ બધાનું કરી લે છે અને પોતાના લોકમાં મૂકી આવે છે. તો આવે છે અને તરત જ આવી જાય છે એક ક્ષણની પાછળ જોવા માટે કે અહીંયા શું થઈ રહ્યું છે. તો આવે છે એક ક્ષણ પોતાના લોકમાં મૂકીને અહીંયા આવે છે, પરંતુ અહીંયા પૃથ્વી ઉપર તો 1 વર્ષ વીતી ગયું હતું. આપણે કાળની જે છે સ્લાઇડ એ પણ આપણે રન કરીશું. એમાં આપણે કાલે જોયું હતું ને કે 5 વિષયો ઉપર આપણે અહીંયા જ્ઞાન લેવાનો પ્રયત્ન કરીશું ભગવદ્ ગીતાના આ લેવલ 1 ના કોર્સમાં, જેમાંથી એક આવે છે કાળનું. તો આપણે જોઈશું કે બધા લોકોમાં અલગ અલગ જે ટાઈમ પીરિયડ હોય છે ને એની ગણના અલગ અલગ હોય છે. તો ત્યાંનો એક ક્ષણ અને અહીંયા પૃથ્વી લોક ઉપર 1 વર્ષ વીતી જાય છે. અને અહીંયા જોઈ છે તો શું કે બધા જે છે ને ગોપ મિત્રો, ગાયો, વાછરડા જેમનું પણ અપહરણ કરી ગયા હતા એ તો બધા દેખાઈ રહ્યા છે. બધી લીલાઓ જે છે એઝ ઇટ ઇઝ ચાલી રહી છે. બધા પોતપોતાના ઘરે છે, ગાયો ચરાવવા માટે પણ લઈ જાય છે બધા ગોપબાળો. તો બ્રહ્માજીને એમ થાય છે કે હમણાં તો હું મૂકીને આવ્યો છું. તો પછી બ્રહ્માજી છે એ જોઈ છે તો શું, તો કૃષ્ણએ શું કર્યું હતું કે જેટલા પણ ગોપબાળો હતા અને જેટલા પણ એ વાછરડા હતા ને તો બધા જયારે બ્રહ્માજી ધ્યાન કરીને જોઈ છે ને તો એમને ખબર પડે છે કે કૃષ્ણએ પોતાના એટલા જ ચતુર્ભુજ સ્વરૂપમાં, નારાયણ સ્વરૂપમાં એટલા જ વિસ્તાર પોતાના કર્યા અને પછી બધાના રૂપ પોતે ધારણ કરી લીધા હતા. પછી બ્રહ્માજીને ખૂબ ગિલ્ટી ફીલ થાય છે અને એ ક્ષમા માંગી રહ્યા છે. આ ઘટનાનું પિક્ચર કેટલું સુંદર અહીંયા આપણને જોવા મળી રહ્યું છે કે બ્રહ્માજી છે એ ક્ષમા માંગી રહ્યા છે અને કૃષ્ણ છે એ ઝાડની ડાળખીને પકડીને ઊભા છે અને બ્રહ્માજી તરફ જોતા પણ નથી. તો આવી બ્રહ્મ વિમોહન લીલા તરીકે આ એક લીલા છે, શ્રીમદ ભાગવતમાં આ પણ આવે છે. તો કહેવાનો અર્થ છે કે શરણાગતિ એ કોઈ નવી પ્રોસિજર નથી. શરણાગતિ પહેલાથી જ ઇતિહાસમાં ઘણા દાખલા છે. હવે અહીંયા જો પ્રહલાદ મહારાજની ઘટના છે. પ્રહલાદ મહારાજ માટે નરસિંહ રૂપ લઈને જયારે ભગવાન પધારે છે ત્યારે એ એટલો વિકરાળ રૂપ હોય છે ને કે બધા ધ્રુજે છે. એમની ખૂબ ગુસ્સામાં આવી ગયા હોય છે જયારે હિરણ્યકશિપુનો વધ કરે છે. તો એમની સમીપ જવા માટે પણ બધાને ખૂબ ભય લાગે છે. તો પછી બધા દેવી દેવતાઓ છે એ શું કરે છે, બ્રહ્માજી પાસે જાય છે. એમ કહેવામાં આવે છે કે લક્ષ્મીજી પણ ધ્રુજતા હતા પોતાના સ્વામીને આવા રૂપમાં જોઈને. તો બ્રહ્માજી પાસે બધા જાય છે અને એમને રિક્વેસ્ટ કરે છે કે હવે એ ભગવાનને શાંત કેવી રીતે કરવા. તો બ્રહ્માજી કહે છે કે આવી સ્થિતિમાં તો ભગવાનની સમીપ પણ જવા જેવું નથી, આપણાથી ન જવાય. પછી કહે છે તો શું કરવું. તો બ્રહ્માજી પછી સજેસ્ટ કરે છે કે જેના માટે આવ્યા છે, પ્રહલાદ મહારાજ માટે આવ્યા છે, એમને જ આપણે મોકલીએ. તો બધા દેવી દેવતાઓ પ્રહલાદ મહારાજને નરસિંહ ભગવાન પાસે મોકલે છે. પ્રહલાદ મહારાજ જાય છે અને ભગવાનની ખૂબ સુંદર સ્તુતિઓ કરે છે અને ભગવાન છે એ એમને સ્નેહ કરે છે અને તરત જ એમનો ગુસ્સો છે એ શાંત થઈ જાય છે અને વાત્સલ્ય ભાવમાં ભગવાન છે એ આવી જાય છે, ખૂબ સ્નેહ કરે છે. પછી ભગવાનને ખબર પડે છે નરસિંહ રૂપમાં કે જે વાત્સલ્ય રૂપ છે, જે
એક પુત્રનો અને માતા પિતાનો જે હોય છે રોલ, વાત્સલ્ય ભાવ જે હોય છે, એમાં કેટલો આનંદ છે. તો એનાથી પહેલા જેટલા પણ ભગવાને રૂપ લીધા હતા ને, કે કુર્મા અવતાર લીધો હતો, વરાહ અવતાર લીધો હતો, એ બધામાં પોતે જ આવે છે એઝ ઇટ ઇઝ અવતારમાં. પરંતુ એની પાછળ જેટલા પણ અવતાર લીધા, રામ અવતાર લે છે, કૃષ્ણ અવતાર લે છે, તો પછી ત્યાં એમના માતા પિતા હોય છે, કારણ કે આ વાત્સલ્ય ભાવ જે છે એનો હજી અનુભવ કરવા માટે ભગવાન ઈચ્છતા હતા. તો પ્રહલાદ મહારાજ છે શરણાગતિ સ્વીકારે છે. અહીંયા હનુમાનજી છે એ કેટલા શરણાગત હોય છે રામ ભગવાન માટે, આપણે બધા જ જાણીએ છીએ. તો આવી રીતે આપણે જોઈ ગયા છે કે શરણાગતિ જે છે એ સ્વીકારવી ભગવાન પાસે ખૂબ જ જરૂરી હોય છે. અર્જુનજી પણ અહીંયા જયારે શરણાગતિ સ્વીકારે છે ત્યારે જ ભગવાન છે એ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવાની શરૂઆત કરે છે. અને હવે કાલે આપણે જોયું હતું કે ભગવાન કૃષ્ણ એ શ્રેષ્ઠ શિક્ષક છે. તો આપણે ભગવાન કૃષ્ણ આપણને કેવી રીતે સારા શિક્ષક બનવું તે બતાવે છે. હરે કૃષ્ણ. ઝૂમ ચેટમાં તમે ટાઈપ કરી શકો છો. ત્યાં સુધી આપણે આ ક્લાસને આગળ વધારીએ. હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિત પૂર્વક આ વચનો કહ્યા. તો કૃષ્ણ એ શ્રેષ્ઠ શિક્ષક છે. શું કામ? કારણ કે એક પણ ઠપકો મારતા નથી, કોઈ ઠપકો નથી મારતા, અને હંમેશા હસતા હસતા જ અર્જુનજી પૂછી રહ્યા છે. તો હવે આપણે હોઈએ તો આપણે શું કહીએ કે ભાઈ તને યુદ્ધ નથી કરવું એટલે તો પહેલા જણાવવું હતું ને. હવે આટલું મોટું આયોજન થઈ ગયું છે, આટલી બધી સેના એક સાઈડ, 11 અક્ષરની સેના છે એક સાઈડ, 7 અક્ષરની સેના, આ બધા આવી ગયા છે જ્યારે, અને ત્યારે તું કહે છે કે હવે મને યુદ્ધ નથી કરવું. તો પહેલા કેવું હોત ને, તો શું કામ આટલી બધી તું મગજમારી કરાવી છે મારી પાસેથી? આપણે તો ચેડી જઈએ, ગુસ્સે થઈ જઈએ. પરંતુ ભગવાન શું કરે છે, જ્યારે પણ અર્જુનજી પ્રશ્ન કરે છે તો ભગવાન એના ઉત્તરો છે એ હસતા હસતા આપે છે. બિલકુલ પણ ભગવાન છે એ ચીડાતા નથી. અને અહીંયા જે છે કે અર્જુનને સ્મિત પૂર્વક વચનો કહે છે. સ્મિત કરી રહ્યા છે એનો અર્થ એવું નથી કે હા શું અર્જુન તને એટલી ખબર નથી પડતી, આવી રીતે ભગવાન છે એ નથી સ્મિત કરી રહ્યા. ભગવાન સ્મિત કરી રહ્યા છે. શું કામ? કારણ કે મારો ભક્ત છે, મારો બાળક છે, હવે સાચા રસ્તે એ આવ્યો છે, એટલા માટે ભગવાન સ્મિત કરી રહ્યા છે. તો આગળ આપણે જોઈશું. હવે 11મા શ્લોકથી ભગવાન છે એ ઉપદેશ આપવાનું જે કારણ અર્જુનજી બતાવી રહ્યા હતા, તો એનું ભગવાન છે અહીંયા આન્સર આપવાનું શરૂ કરે છે. શ્રી ભગવાન વાચ અશોચ્યાનન્વશોચસ્વમ પ્રજ્ઞાવાદાંશ ભાષસે ગતાસૂન અગતાસુંશ્ચ નાનુશોચંતિ પંડિતઃ. શું કહી રહ્યા છે ભગવાન? પણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, તું વિદ્વતા ભરી વાતો કરે છે. વાતો તું કેવી કરી છે? પ્રજ્ઞાવાદાંશ ભાષસે, એવું વિદ્વાન જેવી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા લાયક નથી એનો તો તું શોક કરી રહ્યો છે. કઈ વાતનો શોક કરી રહ્યો છે? તો ગતાસુન એટલે કે જે શરીર છોડીને ગયા છે અહીંયાથી, આ લોક ઉપરથી, તો એના માટે તું શોક કરી રહ્યો છે. અને અગતાસુંશ એટલે કે જે હમણાં છે અહીંયા. તો બંને કન્ડિશનમાં શોક કરવાનું કોઈ પણ કારણ નથી. જેઓ વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી, એવું ભગવાન જણાવી રહ્યા છે. ભગવાન શું શીખવી રહ્યા છે? કે નમવું પણ ક્યારે પણ તૂટવું નહીં. તો ભગવાન કૃષ્ણ શ્રેષ્ઠ શિક્ષક છે. આપણે જોઈશું કે સાંભળે છે. આખો પહેલો પ્રકરણ ગયું કાલનું આપણે જોયું ને, તો મૌન રહીને ભગવાન આખો સાંભળે છે, જે કંઈ પણ અર્જુનજી બતાવી રહ્યા હતા. તો ભગવાન કેટલા શાંતિપૂર્વક એમના બધા જ વચનો છે એ સાંભળે છે. પછી ગીતાનું જ્ઞાન ત્યારે જ આપે છે જ્યારે અર્જુન તૈયાર થાય છે અને શરણે જાય છે. ત્યારે જ ભગવાન આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવાની શરૂઆત કરે છે. પછી સ્મિત કરે છે, અર્જુન ઉપર ક્યારે પણ ગુસ્સો કરતા નથી, વળો પણ તૂટતા નહીં, એવું ભગવાન શીખવે છે. અને પછી ટૂંકમાં તરત જ બધા પ્રશ્નોના જવાબ આપી દે છે. આવું નહીં કે એક પ્રશ્ન પૂછ્યું છે તો આમ ગોલ ગોલ ફરાવીને પછી આપણે જ ભૂલી જઈએ કે પ્રશ્ન કયો કર્યો હતો મેં. તો આવી રીતે નહીં, ભગવાન છે એ બધા શોર્ટમાં એમને સટીક ઉત્તરો છે અર્જુનજીને આપી દે છે. પછી અર્જુનજીને પ્રોત્સાહિત કરે છે. હે મહાબાહો, હે પરંતપ, હે ગુડાકેશ, આવા શબ્દોથી ભગવાન છે એમને સંબોધિત કરે છે. અર્જુનને પસંદગી આપે છે. આખા 18 અધ્યાય ભગવાન જયારે આખી ભગવદ્ ગીતાનું નોલેજ આપી દે છે ત્યારે છેલ્લે શું કહે છે ભગવાન? કે હવે તને જે ઠીક લાગે, તને જે યોગ્ય લાગે એવું તું કર. એવું નથી કહેતા કે હવે આટલું બધું ક્યારથી તને જ્ઞાન આપી રહ્યો છું, હવે મેં કીધું એમ કર, યુદ્ધ કર તું. એવું ભગવાન ક્યારેય નથી કહેતા. શું કહે છે છેલ્લે? કે તને ગમે તે તું કર,
કોઈ પણ બળજબરી કરતા નથી. તો આ પ્રકારે ભગવાન કૃષ્ણ છે એ શ્રેષ્ઠ શિક્ષક છે. અને જ્યારે પણ ભગવદ ગીતા આપણે જોઈએ તો ઘણા લોકો હોય છે જે ભગવાન કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ માનતા નથી. ભગવદ ગીતાને તો માને, પરંતુ કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ જ્યાં સુધી આપણે ન માનીએ ને ત્યાં સુધી આપણે ભગવદ ગીતાને એક તો સારી રીતે સમજી શકતા નથી. પરંતુ ઘણા લોકો છે જે ભગવદ ગીતાને તો માનતા હોય, ફોલો કરતા હોય, એને કોટ કરતા હોય, પરંતુ ભગવાન નથી માનતા શ્રી કૃષ્ણને. તો પણ કોઈની પણ આપણે લઈ લઈએ, આવા લોકોની પણ ભગવદ ગીતા લઈ લઈએ તો કોઈ પણ ભગવદ ગીતામાં શ્રી ભગવાન ઉવાચ એવું જ લખેલું આવે છે. ક્યાંય પણ કેશવ ઉવાચ, માધવ ઉવાચ, કૃષ્ણ ઉવાચ એવું ક્યાંય પણ લખેલું આવતું નથી. શું કામ? કારણ કે આપણે જોઈશું ભગવાન કોને કહેવાય. આપણે જોયું હતું ને કાલે કે 5 વિષયોનું આપણે અહીંયા અધ્યયન કરીશું. તો ભગવાન, આમ તો ભગવાન વિશે આખી ભગવદ ગીતામાં જ આપણે જાણવાના છીએ, પરંતુ અહીંયા આપણે આજના અધ્યાયમાં જોઈશું કે ભગવાનની વ્યાખ્યા કોને આપી છે અને કઈ છે. તો ભગવાનની પ્રાપ્તિના 3 તબક્કા હોય છે, એ આપણે પહેલા જોઈશું. એક હોય છે બ્રહ્મ એટલે કે પ્રકાશ જે આવે છે ભગવાનના દિવ્ય શરીરથી. બીજું છે પરમાત્મા, જે બધાના હૃદયમાં વિરાજમાન છે પરમાત્મા સ્વરૂપે. અને ત્રીજું છે કે ભગવાન. તો બ્રહ્મ એટલે શું છે? ઘણા બધા લોકો હોય ને નિરાકારમાં માનતા હોય. ભગવાન એટલે શું છે? કાંઈ નથી, પ્રકાશ છે. પ્રકાશમાં ધ્યાન કેન્દ્રિત કરતા હોય છે. તો એ બ્રહ્મ શું છે? તો આગળ ભગવદ ગીતામાં ભગવાન પોતે કહે છે કે બ્રહ્મ છે એ ભગવાનના આધારે જ રહેલું છે, કારણ કે ભગવાનના દિવ્ય શરીરનું એ પ્રકાશ છે બ્રહ્મ. હવે આપણને એમ થઈ શકે કે ક્યાંથી આ બધું કોન્સેપ્ટ આવ્યું છે? તો શ્રીમદ ભાગવતમનું શ્લોક છે જેના આધારે આપણે સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો ભગવાનના દિવ્ય શરીરનું દિવ્ય પ્રકાશ છે જે તે બ્રહ્મ તરીકે ઘણા લોકો માનતા હોય છે કે આ બ્રહ્મ એટલે જ ભગવાન છે. અને બીજું આ શું થઈ ગયું કે આંશિક અનુભૂતિ થઈ ગઈ. ભગવાનની જ અનુભૂતિ છે, ભગવાનને જ પ્રાપ્ત કરવાની એક સ્ટેજ છે, પરંતુ કેવું છે તો એક આંશિક આ અનુભૂતિ થઈ છે. પછી થોડા આગળની જે છે તો એ અનુભૂતિ કઈ છે? તો પરમાત્મા સ્વરૂપે બધા જેટલા પણ જીવ માત્ર છે, ભગવાન ભગવદ ગીતામાં કહે છે કે મમેવાંશો જીવલોકે. પછી શું કહે છે કે અહમ બીજ પ્રદપિતા, બધા જીવ માત્ર એટલે કે 84 લાખ યોનિઓના બીજ આપનાર પિતા કોણ છે? તો ભગવાન કહે છે કે હું પોતે છું. તો બધાના પિતા છે અને બધા જીવ માત્રોમાં હૃદયમાં ભગવાન છે એ પરમાત્મા સ્વરૂપે વિરાજમાન હોય છે. આગળ આપણે જોઈશું કે ક્ષીરોદકશાહી વિષ્ણુના રૂપમાં એ બધા જ જીવોના હૃદયમાં નિવાસ કરે છે. તો આ પણ ભગવાનને સમજવાની એક અનુભૂતિ થઈ છે, પરંતુ એ પણ આંશિક છે. અને બ્રહ્મ જે આપણે જોયું એમાં એક તત્વ રહેલું છે સત. અને અહીંયા આજે પરમાત્મા સ્વરૂપે આપણે જાણી જઈએ તો પછી બીજો એક તત્વ આવે છે સત સાથેનો ચિત્ત. પરંતુ જ્યારે આપણે ભગવાનને એમના ઓરિજિનલ રૂપમાં જાણીએ, એમના મૂળ રૂપમાં જાણીએ, કયું છે એમનું મૂળ રૂપ? તો શ્યામ સુંદર મુરલી મનોહર દ્વિભુજ અને ત્રિભંગ જે સ્વરૂપ છે ભગવાનનું. ત્રિભંગ એટલે કે 3 જગ્યાએથી ભગવાન વળેલા છે. તો આવું ત્રિભંગ સ્વરૂપ જે છે ભગવાનનું, દ્વિભુજ, આ ભગવાનનું મૂળ રૂપ છે. અને આ મૂળ રૂપમાં ભગવાન જે છે એ નિત્ય નિવાસ કરે છે. ક્યાં? પોતાના ધામમાં. ગોલોક ધામ જે છે, ગોલોક વૃંદાવન ધામ છે, એ ભગવાનનું પોતાનું ધામ છે, જે બધા લોકોના ને બધા જ જગતમાં ભૌતિક, એના ઉપર આધ્યાત્મિક, અને આધ્યાત્મિક જગતમાં પણ સર્વોચ્ચ જે લોક છે એ છે ગોલોક ધામ. હવે તમને ઘણી બધી વાતો છે જે એવી લાગી શકે કે આ બધું કોન્સેપ્ટ ક્યાંથી લઈ આવ્યા છો, આ બધું શું કહી રહ્યા છો, કાંઈ સમજાતું નથી. પરંતુ ક્લાસમાં તમે બધા બની રહેજો, અને જ્યારે આપણે જોઈશું ગોલોક ચાર્ટ ત્યારે શાસ્ત્રોના સંદર્ભ સહિત હું તમને સમજાવીશ કે ભગવાનનું ધામ ક્યાં આવેલું છે અને આપણે બધા ક્યાં સ્થિત છે. તો કોઈ ચિંતા કરતા નથી, આપણે બધું ડિટેલમાં જોવાના છીએ. તો અહીંયા આપણે સમજી રહ્યા છીએ કે ભગવાનની પ્રાપ્તિ માટેના જે 3 તબક્કા છે. તો બ્રહ્મમાં એક સત તત્વ છે, પરમાત્મામાં સત અને ચિત્ત છે, અને ભગવાન જે મૂળ રૂપમાં છે એમાં સત, ચિત્ત અને આનંદ, આ 3 જે તત્વ હોય છે. તો ભગવાનની અનુભૂતિ પૂર્ણ રૂપથી કરવી હોય તો એમના મૂળ રૂપમાં જ કરી શકાય. તો પ્રભુપાદજી છે ભગવદ ગીતામાં એ સમજાવવા માટે એક ઉદાહરણ આપે છે સૂર્યનું. તો સૂર્યનો પ્રકાશ આપણા બધાના બારણામાંથી આવે છે, બધાની જે વિન્ડોઝ હોય છે એમાંથી આવે છે. તો આપણે એવું કહી શકીએ કે આ સૂર્યપ્રકાશ જે આવી રહ્યું છે ને, આ જ તો સૂર્ય છે, સૂર્યગ્રહના જે અધિષ્ઠાતા દેવ છે વિવસ્વાન. તો આપણે એમ કહી શકીએ કે આજ તો સૂર્યના દેવતા છે, આવું કહી શકીએ. તો પછી આ તો આપણી આંશિક અન્ડરસ્ટેન્ડિંગ થઈ ને. તો એના પછી જો આપણે સૂર્યગ્રહ છે, સૂર્યગ્રહની જે સપાટી છે એને કહીએ કે આ જ દેવતા છે, સૂર્યગ્રહના અધિષ્ઠાતા દેવ.
તો એ પણ આપણી આંશિક અન્ડરસ્ટેન્ડિંગ થઈ, પરંતુ આપણી પૂર્ણ જે સમજ છે એ કઈ થઈ? તો આપણે જ્યારે જાણીએ કે આ સૂર્યગ્રહ છે, સૂર્યગ્રહના અધિષ્ઠાતા દેવ છે વિવસ્વાન, સૂર્યદેવ વિવસ્વાન, ત્યારે આપણું જે છે નોલેજ એ પૂરું કહેવાય. તો સેમ વે ભગવાન એમના મૂળ રૂપમાં જો આપણે જાણીએ તો આપણી આ પૂર્ણ સમજ થઈ. હવે આપણે જોઈશું, આપણે વાત કરી હતી કે ભગવાન વિશે જાણવાનો આપણે પ્રયત્ન કરીશું. તો પરાશર મુનિ એક વ્યાખ્યા આપે છે જેના આધારે આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું. તો સૌપ્રથમ તમે મને જણાવો કે પરાશર મુનિ કોણ છે? વેદવ્યાસના પિતા. વેદવ્યાસના પિતા છે. વેદવ્યાસજી કોણ છે? એ પોતે શ્રી કૃષ્ણ ભગવાન જ છે. શ્રી કૃષ્ણ ભગવાનના જ એ અવતાર છે. જ્યારે શ્રીમદ ભાગવતમમાં આપણે અધ્યયન કરતા હોઈએ ત્યારે આપણને ખબર પડે છે કે ભગવાન, આપણને તો 10 અવતારના જ ખબર હોય છે ને કે ભગવાન એ પણ વિષ્ણુથી જ આવતા આવે છે. 10 અવતાર એના વિશે જ આપણને જ્ઞાન હોય છે. પરંતુ શ્રીમદ ભાગવતમમાં આપેલા છે કે 24 અવતાર છે. ગુણા અવતાર હોય છે ભગવાનના, લીલા અવતાર હોય છે, મન્વંતર અવતાર હોય છે, યુગા અવતાર હોય છે. તો આવી રીતે ભગવાનના એ જે વ્યાસદેવ છે એ પણ ભગવાનના જ અવતાર છે. ત્રિકાલદર્શી હોય છે. તો જ્યારે આટલા બધા વેદો છે, વેદોને 4 ભાગમાં વિસ્તારિત કરવું, એને ડિવાઈડ કરવું, વિભાજન કરવું, એ કોઈ સરળ વાત નથી. એ તો ભગવાનના જ અવતાર છે એટલા માટે એ કરી શકે છે. અને પછી 18 પુરાણ આપે છે, 108 ઉપનિષદ છે. આ બધું જ આપે છે જ્યારે વેદવ્યાસજી, તો આવા મહાન વેદવ્યાસજી એમના પિતા છે પરાશર મુનિ, એ વિષ્ણુ પુરાણનો શ્લોકનો અહીંયા રેફરન્સ આપેલું છે 6.5.47. શું છે શ્લોક? ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશસા શ્રિયઃ જ્ઞાન વૈરાગ્યોશ ચૈવ સન્નમ ભગ ઇતિંગના. કોને ભગવાન કહેવાય? તો ઉપરોક્ત શ્લોકમાં પરાશર મુનિ જે શ્રી વ્યાસદેવના પિતા છે, શ્રી ભગવાન વિશે કહે છે કે ધન, શક્તિ, ખ્યાતિ, સ્વરૂપ, જ્ઞાન અને વૈરાગ્ય જેવી 6 સમૃદ્ધિઓ ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વમાં સંપૂર્ણ માત્રામાં હાજર છે. તેથી શ્રી ભગવાન સર્વ આકર્ષક છે. ભગવાન, ભગ એટલે કે ઐશ્વર્ય, અને એની જે ધરાવે છે એને વાન કહેવાય છે. હવે જેમ આપણે જોઈએ કે શ્રદ્ધાવાન, તો એટલે જે શ્રદ્ધા ધરાવે છે એને શ્રદ્ધાવાન કહેવાય છે. તો સેમ વે ભગ એટલે કે ઐશ્વર્ય જે ધરાવે છે એને ભગવાન કહેવામાં આવે છે. તો 6 ઐશ્વર્ય સંપૂર્ણ માત્રામાં જેનામાં હોય એને જ આપણે ભગવાન કહી શકીએ છીએ. તો કોઈ વ્યક્તિ કહે કે હા સમૃદ્ધિ, મારી પાસે પણ સમૃદ્ધિ છે, હું પણ ખૂબ ધની છું, પરંતુ આવો દાવો કોઈ પણ વ્યક્તિ ન કરી શકે કે સમગ્ર ધનનો એ પોતે માલિક છે, એની સ્વામી, એનું સ્વામિત્વ છે સમગ્ર ધન ઉપર, એવો દાવો કોઈ પણ વ્યક્તિ ન કરી શકે. અને 6 ઐશ્વર્યની વાત થઈ રહી છે, કોઈ એક ઐશ્વર્ય નહીં, 6 ઐશ્વર્ય, અને એ પણ સંપૂર્ણ માત્રામાં હોય તો જ એ ભગવાન કહેવામાં આવે છે. તો આપણે જોઈશું ભગવાનનો આ જે 6 ઐશ્વર્ય છે એના વિશે સમજવાની આપણે કોશિશ કરીશું. તો સૌપ્રથમ છે સમૃદ્ધિ. સમૃદ્ધિ ભગવાનની કેટલી છે? તો જ્યારે ભગવાન છે અહીંયા કૃષ્ણ અવતારમાં આવે છે, કેટલી સમૃદ્ધિ હોય છે એમની? તો આખી જે દ્વારિકા છે એ સોનાની એમની નગરી હોય છે. તો હમણાં જે આપણને દેખાઈ રહ્યું છે દ્વારિકાનો જે વિસ્તાર છે કે એક નાનકડું જિલ્લું છે, તો વાસ્તવમાં તો એટલું એરિયા નહોતું. એ જે દ્વારિકાનો વિસ્તાર હતો એ ગુજરાતથી માંડીને છે કચ્છ જેટલો એનો વિસ્તાર હતો. કારણ કે 16,108 તો ભગવાનની રાણીઓ જ હોય છે, અને બધી રાણીઓના પોતપોતાના અલગ અલગ મહેલ હોય છે. તો આવી રીતે ભગવાનની સમૃદ્ધિ છે એ ખૂબ જ અપાર છે. અને બીજો તો ભગવાન, આપણે વાત થઈ ને કે ભગવાન પોતાના મૂળ રૂપમાં ક્યાં વિરાજમાન છે નિત્ય? તો પોતાના ગોલોકધામમાં. હવે બ્રહ્માજી છે એ જે આપણા ભૌતિક જગતના સર્જક છે, તો એ પોતે બ્રહ્મ સંહિતામાં શું કહે છે? ચિંતામણી પ્રકર સત્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીરભિપાલયંતમ લક્ષ્મી સહસ્રશત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. શું કહી રહ્યા છે બ્રહ્માજી? કે સર્વ કારણના કારણ તો કૃષ્ણ પોતે છે, અને ગોવિંદમને શું કહી રહ્યા છે કે આદિ પુરુષ છો, તમને હું ભજું છું. તો ભગવાન છે એ ભગવાનનું ધામ છે એ કેવું છે? ચિંતામણી પથ્થરોથી તો ત્યાં મહેલો બનેલા છે ભગવાનના ગોલોકધામમાં. ચિંતામણી પથ્થરો એટલે કેવા છે? તો કલ્પવૃક્ષની સમાન છે. તો એ પથ્થરો પાસે જે કંઈ પણ આપણે માંગીએ તો એ આપણને મળી રહે છે. પછી તો ગાયો કેવી છે ભગવાનના ધામમાં? તો સુરભી જેવી તો ભગવાનના ધામમાં ગાયો છે.
હવે સુરભી ગાય કેવી હોય છે? તો સુરભી ગાય પાસે એક કોઈ પણ સમય, દિવસ હોય રાત્રિ હોય, કોઈ પણ સમય આપણે જેટલું જોઈએ એટલું અમૃત સમાન આપણને દૂધ મળી રહે છે. અને એવું નહીં કે ફક્ત દૂધ જ આપે, એ પણ કલ્પવૃક્ષની જેમ છે. જે કંઈ પણ વસ્તુ એમની પાસેથી આપણે માગીએ તો એ ગાય આપણને આપી દે છે. અને કલ્પવૃક્ષ તો જે વૃક્ષો છે ત્યાં ભગવાનના ધામમાં એ બધા કેવા છે? તો કલ્પવૃક્ષ સમાન છે. એમની નીચે પણ આપણે જે કંઈ પણ માગીએ એ આપણને મળી રહે છે. એવું ભગવાનનું ધામ છે, એવી સમૃદ્ધિ છે ભગવાનની. અને કેટલી લક્ષ્મીઓ ત્યાં ભગવાનની સેવા માટે છે? તો લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાન, કે એટલે કે લાખો લક્ષ્મીઓ છે ત્યાં ભગવાનની સેવા કરવા માટે. તો આવું ભગવાનનું ઐશ્વર્ય છે, ભગવાનની આવી સમૃદ્ધિ છે. બીજો આવે છે કે ખ્યાતિ ભગવાનની કેવી છે? તો ભગવાનની ખ્યાતિ એવી છે કે ભગવાન જે કંઈ પણ કરે ને તો એની ભગવાનની ખ્યાતિ બની જાય છે. ભગવાન ચોરી પણ કરે છે તો શું થઈ જાય છે? એના ઉપર પણ ગીત બની જાય છે. લોકો એના ઉપર પણ ગીત બનાવી દે, મૈયા મોરી મેં નહીં માખન ખાયો, આવા ગીત બનાવીને જે લોકો ગીતો ગાય છે આવા, એ પણ લખપતિ બની જાય છે. એવી ભગવાનની ખ્યાતિ છે. અને બીજો તો ભગવાન જે છે રણ છોડીને જાય છે તો ભગવાનનું તો મંદિર બને છે. ડાકોરમાં કોણ છે? તો કહીએ છે ને આપણે, રાજા રણછોડ છે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. તો આવી રીતે ભગવાન જે રણ છોડીને પણ ચાલ્યા જાય તો ભગવાન ઉપર ગીત બને છે. હવે આપણે ચોરી કરીએ તો શું થાય? કોઈ ગીત બનાવે આપણી ઉપર, પણ તો માર પડે. અને રણ છોડીને જાય છે ભગવાન, એના ઉપર પણ એક ઘટના આવે છે કે જ્યારે ભગવાન જે છે ને એ ઘટના આપણે આગળ લઈશું. હમણાં આપણે થોડોક ટાઈમ પર ઉપર જાય છે તો આપણે જોઈએ કે આવી રીતે ભગવાનની ખ્યાતિ છે કે ભગવાન જે કંઈ પણ કરે છે તો એના ઉપર પણ ગીતો બને છે અને ભગવાનના આપણે ગુણો ગાતા હોઈએ છીએ. પછી શક્તિ જે છે ભગવાનની એ પણ અમાપ છે. ભગવાન જયારે નાનકડા હોય છે ત્યારે જ પૂતનાનો વધ કરી દે છે. અને પછી ઘણી બધી લીલાઓ આવે છે, ઘણા બધા અસુરો છે એ કંસ મોકલ્યા જ કરે છે અને ભગવાન બધાને પરાસ્ત કરી દે છે. પછી કંસ આપણે જોઈ ગયા છે કે કેવો ઇન્દ્રને પણ એ પરાસ્ત કરી શકે એટલું સામર્થ્ય કંસમાં હતું. તો કંસ સાથે પણ એક મુષ્ટિ પ્રહારથી જ કંસને હરાવી નાખ્યું છે. એવી ભગવાનની શક્તિ છે. ગોવર્ધનને ટચલી આંગળી ઉપર ઉપાડી નાખી છે ભગવાન છે. તો આવી ભગવાનની શક્તિ છે. પછી જ્ઞાન જે છે તો જ્ઞાન તો આવે જ કૃષ્ણથી છે. હવે આપણે પણ અહીંયા જ્ઞાન લઈ રહ્યા છીએ ભગવદ્ ગીતાનું, તો ક્યાંથી આવ્યું છે આ જ્ઞાન બધું? તો કૃષ્ણ પોતે જ આ જ્ઞાનનો જે સોર્સ છે, એ સ્તોત્ર છે, એ પોતે જ કૃષ્ણ છે. શ્રીમદ ભાગવતમના પ્રથમ સ્કંદના પ્રથમ અધ્યાયનો પહેલો જે શ્લોક છે એમાં શું કહેવામાં આવ્યું છે કે તેને બ્રહ્મ હૃદય આદિ કવયે, કે બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન કોણ પ્રકાશે છે? તો ભગવાન કૃષ્ણ છે એ જ્ઞાન આપે છે. બ્રહ્માજીને પણ જ્ઞાન કૃષ્ણ આપે છે. તો જ્ઞાનનો સ્તોત્ર જ કૃષ્ણ છે. પછી ત્યાગ. તો ત્યાગ જે છે કે બધું તમારી પાસે છે, બધું ઐશ્વર્ય તમારી પાસે છે અને વૈરાગ્ય હોવું, ત્યાગ હોવું એ ખૂબ જ મોટું એક ગુણ ગણાવાય છે. તો રામ અવતારમાં જયારે આવે છે આખા પૃથ્વીનો એમને સામ્રાજ્ય મળવાનું હોય છે, સમ્રાટ બનવાના હોય છે. અને એમના પિતા જયારે એમને કહે છે વનવાસ માટે, તો એ તરત જ જવા માટે તૈયાર થઈ જાય છે, એક ક્ષણનો પણ વિચાર કરતા નથી. તો આવું ભગવાનનો ત્યાગ છે ભગવાનનો. અને જયારે વૃંદાવનમાં પણ હોય છે ત્યારે કેટલો બધો સ્નેહ હોય છે એમની યશોદા મૈયા સાથે, નંદ બાબા સાથે, બધી ગોપીઓ સાથે, ગોપમિત્રો સાથે કેટલો બધો સ્નેહ હોય છે. પરંતુ જયારે અક્રૂરજી આવે છે એને મથુરા જવા માટે નીકળવું પડે છે તો તરત જ જવા માટે તૈયાર, બધું છોડીને જવા માટે તૈયાર થઈ જાય છે. અને બીજું છે કે સુંદરતા. તો ભગવાનની સુંદરતા કેવી છે? તો બ્રહ્મ સંહિતાના જ આગળના શ્લોકમાં બ્રહ્માજી જણાવે છે. શું જણાવે છે? કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. કે ભગવાનની સુંદરતા કેવી છે? તો કંદર્પ એટલે કે કામદેવ, અને કોટી એટલે કે કરોડો કામદેવને પણ મોહિત કરી દે એવી ભગવાનની સુંદરતા છે. ભગવાન છે કૃષ્ણ, કૃષ્ણનું નામ જ નો અર્થ જ થાય છે ને સર્વાકર્ષક. તો એવું ભગવાનનું સૌંદર્ય છે. તો છ ઐશ્વર્ય એ પણ સંપૂર્ણ માત્રામાં જે ધરાવે છે એને ભગવાન કહેવાય છે. હવે આગળ આપણે જોઈશું કે અર્જુનના પ્રશ્નનો જવાબ જે હતું કે કરુણા બતાવે છે ને અર્જુનજી, કારણ આપે છે યુદ્ધનો કરવા માટે. તો એનો જવાબ શું આપી રહ્યા છે ભગવાન? દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિર ધીરસ્તત્ર ન મુહ્યતિ. જેમ દેહધારી આત્મા આ શરીરમાં
બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. શું બતાવી રહ્યા છે ભગવાન અહીંયા? કે હવે આપણે જયારે નાના હોઈએ છીએ ત્યારે આપણે કેવા દેખાઈએ, પછી ધીરે ધીરે જયારે આપણો જે ગ્રોથ થતી હોય છે, પછી આપણે યુવાન અવસ્થામાં આવીએ, પછી વૃદ્ધાવસ્થામાં આવીએ, તો આપણે કેટલા ચેન્જીસ થાય છે ને, ફિઝિકલી પણ ચેન્જીસ થાય છે, આપણો ફેસ જ આખો ચેન્જ થઈ જાય છે. પરંતુ એક વસ્તુ છે બધામાં જે કોમન છે. શું છે બધામાં કોમન? આત્મા. એક આત્મા છે આપણી, જે એ સતત આખા શરીરને જે ચેતન રાખ્યું છે. તો આવો આત્મા જે છે એ કોમન છે કે આખા પરિવર્તનના દરમિયાન એ તો એમ જ રહે છે. તો ભગવાન જણાવી રહ્યા છે કે આપણે શું છીએ? આપણે આ શરીર નથી અને આપણે આત્મા છીએ. એટલા માટે જે ધીર પુરુષ છે એ આત્માના આવા શરીર પરિવર્તનથી એ બિલકુલ પણ વિચલિત થતો નથી. અહીંયા આ જ્ઞાન ભગવાન આપી રહ્યા છે અર્જુનજીને. તો શું આત્માનો નાશ થઈ શકે? તો અહીંયા આપેલું છે કે નૈનમ છિન્દંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવકઃ ન ચૈનમ ક્લેયન્ત્યાપો ન શોષયતિ મારુતઃ. આત્માના ગુણધર્મો અહીંયા ભગવાન બતાવી રહ્યા છે કે આત્મા કેવી છે. આત્માને ક્યારેય કોઈ પણ શસ્ત્રથી કાપી શકાતો નથી, તેને અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો કરી શકાતો નથી, પવનથી સૂકવી શકાતો નથી. આવા આત્માના ગુણધર્મો છે. કારણ કે પ્રભુપાદજી છે અહીંયા આપે છે ભગવદ્ ગીતામાં જે ભાવાર્થ છે એમાં જણાવે છે કે આત્માનું સાઇઝ કેટલું છે. તો શ્વેતાશ્વર ઉપનિષદનો એક શ્લોક છે જેના આધારે પ્રભુપાદજી જણાવી રહ્યા છે કે આત્માનો સાઇઝ છે કેટલો છે. હરે કૃષ્ણ, કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ માતાજી. હા જી માતાજી. વાળના અગ્રભાગના 10મા ભાગ જેટલો. 10મા ભાગ જેટલો? વાળનો જે અગ્રભાગ હોય ને એના ભાગ્યા 10મા ભાગ જેટલો. ઓકે, બીજા કોઈને કઈ એડ કરવું છે? 10,000 થાય. હા, 10,000 ભાગ. 10,000. હા, હા, તો આપણા વાળનો જે અગ્રભાગ છે જેની ટોચ છે તો એનો 10,000મો ભાગ એટલે એટલી સૂક્ષ્મ જે છે આત્મા આપણી હોય. તો આટલી સૂક્ષ્મ આત્માને આપણે ભગવાન શું જણાવી રહ્યા છે કે કોઈ પણ શસ્ત્રથી આપણે એને કાપી શકાતો નથી, તેને અગ્નિથી બાળી શકાતો નથી. આટલો સૂક્ષ્મ એ હોય છે ને એટલા માટે એને ભીંજવી પણ શકાતો નથી ને સૂકી પણ શકાતો નથી. ઘણા બધા સાયન્ટિસ્ટ છે એ રિસર્ચ કરી રહ્યા હોય છે કે આત્માના ઉપર, પરંતુ એ હજી સુધી આત્મા વિશે જાણી શક્યા નથી. શું કામ? કારણ કે આટલું સૂક્ષ્મ છે આત્મા. ન ત્વેવાહમ જાતુનાસમ ન ત્વમ નેમે જનાધિપઃ ન ચૈવ ન ભવિષ્યામઃ સર્વે વયામતઃ પરમ. એવું ક્યારેય ન હતું કે જ્યારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોય અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા હોય, અને એવું ક્યારે પણ નથી કે ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. તો અર્જુનજીને દુઃખ થઈ રહ્યું છે, પિતામહ સામે કેવી રીતે હું યુદ્ધ કરું, ગુરુ સામે કેવી રીતે યુદ્ધ કરું. તો ભગવાન જણાવી રહ્યા છે કે એવું તો કોઈ સમય ક્યારે નહોતું કે આ બધા નહોતા, તું નહોતું અથવા હું નહોતું. પહેલા પણ આપણે હતા, હમણાં પણ છીએ અને આગળ પણ એવું ક્યારેય સમય નહીં હોય કે આપણે બધા નથી. કેવી રીતે? આ શરીરની દ્રષ્ટિએ નહીં. શરીર તો છે નાશવાન છે, આપણું ભૌતિક શરીર આપણે ધારણ કરીએ છીએ, પરંતુ આત્મા જે છે એ આત્મા શાશ્વત છે. તો આત્માના રૂપે આપણે બધા જે છે ભવિષ્યમાં પણ એઝ ઇટ ઇઝ રહેવાના છીએ. તો ઘણા બધા લોકોને એવી માન્યતા હોય છે કે મૃત્યુની પાછળ શું થશે? તો મૃત્યુની પાછળ બ્રહ્મમાં વિલીન થઈ જવાનું છે. આત્મા અને પરમાત્મા એક થઈ જાય છે. તો આવું જરાય નથી. ભગવાન એનું ખંડન કરી રહ્યા છે. આત્મા અને પરમાત્મા એ જુદા જુદા છે, ક્યારે પણ એ વિલીન થતા નથી, જુદા જુદા અસ્તિત્વ ધરાવે છે. આગળ આપણે ડિટેલમાં જોઈશું. તો ચિત્રકેતુ મહારાજની એક ઘટના આવે છે એ અહીંયા આપણે લઈશું. શ્રીમદ ભાગવતમની આ પણ એક સુંદર ઘટના છે. તો ચિત્રકેતુ રાજા એ પણ સમ્રાટ હોય છે, ચક્રવર્તી સમ્રાટ હોય છે. આ ખૂબ ઐશ્વર્ય હોય છે એમની પાસે, ખૂબ સમૃદ્ધ રાજા હોય છે. પરંતુ એક એમની પાસે તકલીફ હોય કઈ કે એમની કોઈ પણ સંતતિ હોતી નથી. એમની ત્યાં એક વખત અંગીરા ઋષિ આવે છે. અંગીરા ઋષિ આવે ત્યારે ખૂબ સેવા કરે છે આ જે ચિત્રકેતુ મહારાજ હોય એ. તો ખૂબ પ્રસન્ન થાય છે અંગીરા ઋષિ, પરંતુ એમના ચહેરાના હાવભાવથી જાણી જાય છે કે કોઈ ને કોઈ એમની સમસ્યા છે, દુઃખ છે. તો પૂછે છે એનું કારણ કે હે રાજન, તમને કઈ ચિંતા છે એ સતાવી રહી છે? તો એ ચિત્રકેતુ મહારાજ જણાવે કે બધું જ છે મારી પાસે, પરંતુ એક જ વસ્તુની કમી છે, મને કોઈ સંતતિ નથી. તો એમને અંગીરા ઋષિ શું કહે છે કે જો રાજન, હમણાં તને સંતતિ નથી એટલા માટે તમે દુઃખી છો, અને ભવિષ્યમાં
હરે કૃષ્ણ. તો ભવિષ્યમાં જો સંતતિની તમને પ્રાપ્તિ થઈ જશે ને તો પણ તમે દુઃખી રહેશો. તો અંગિરા ઋષિ એમ વિચારે છે કે હા, કદાચ આજે સંતતિ આવવાની છે મારી ત્યાં, એ કેવું હશે કે આ રાજ્યના વહીવટ છે એ સારી રીતે સંભાળશે નહીં, અથવા તો કોઈ ગેરમાર્ગે દોરાઈ જશે, એવું કઈ હશે. એટલા માટે આ અંગિરા ઋષિ કહી રહ્યા છે કે તને ભવિષ્યમાં પણ દુઃખ થવાનું છે. તો ચિત્રકેતુ રાજા શું કે, એ કહે છે કે હા, કોઈ વાત નથી, મને ભલે ને ભવિષ્યમાં દુઃખ થાય તો પણ મને ઈચ્છા છે કે હમણાં મને સંતતિની પ્રાપ્તિ થાય. તો અંગિરા ઋષિ પોતાના તપના બળે એમની ત્યાં એક પુત્ર રત્નની પ્રાપ્તિ કરાવે છે. તો જે રાણીથી એમને પુત્રની પ્રાપ્તિ થાય છે ને, ઘણી બધી રાણીઓ હોય છે આ રાજાની, તો જે રાણીથી એમને પુત્રની પ્રાપ્તિ થાય છે એ રાણી પ્રત્યે એમનો સ્નેહ છે એ વધી જાય, અને બાકીની રાણીઓ પ્રત્યે થોડો દુર્લક્ષ કરવા લાગે છે. તો બાકીની રાણીઓ શું વિચારે, એ વિચારે છે કે જ્યારથી આ નાનો બાળક આવ્યો છે ને ઘરમાં, ત્યારથી આ રાજા આપણી પાસે દુર્લક્ષ કરે છે, આપણી પાસે ધ્યાન આપતા નથી. તો પછી એક રાણી સુઝાવ આપે છે કે એક કામ કરીએ, આપણે છે ને આ બાળકને છે ને એને આપણે મારી નાખીએ, આના ભોજનમાં વિષ મેળવી એને મારી નાખીએ, તો પછી ફરીથી રાજા પહેલા જેવા થઈ જશે. ને બીજી બધી રાણીઓ પણ સહમત થઈ જાય છે અને આવો પ્લાન કરે છે. અને આ નાનકડા બાળકને, નિર્દોષ બાળકને એ ભોજનમાં વિષ મેળવીને એમને ખવડાવીને એને મૃત્યુના ઘાટે ઉતારી દે છે. હવે આટલા વર્ષો પછી જ્યારે એમની ત્યાં પુત્રની પ્રાપ્તિ થઈ હતી, અને આવી સંતાન જ્યારે છોડીને જાય ત્યારે કેટલો દુઃખ થાય છે. આ રાજા અને જે રાણી હોય છે જેનાથી એ સંતતિ પ્રાપ્તિ થઈ હતી, એ તો એટલો કાળો કલ્પાત કરી મૂકે છે, એટલો દુઃખ એ લોકોને થાય છે. તો ત્યાં અંગિરા ઋષિ ફરીથી આવે છે અને એમની સાથે નારદજી પણ આવે છે, પૂછે છે કે શું કામ આટલું તમે દુઃખ કરી રહ્યા છો. તો પછી રાજા જણાવે છે કે જો ને, મેં તો છેલ્લી વખત મારી પુત્ર સાથે વાત પણ ન કરી શક્યો, હું એનું મોઢું પણ ન જોઈ શક્યો, તો તમે કાંઈ પણ કરો અને આને છે ને ફરીથી તમે જીવિત કરી દો. તો નારદજી થોડાક સમય માટે કહે છે કે હું એને જીવિત કરી શકું છું. જ્યારે મૃત્યુને પાછળ થોડાક સમય માટે આત્મા ત્યાં જ આજુબાજુ ફરતો હોય છે. તો પછી નારદજી છે અને આત્માને કહેવામાં આવે છે કે બધી સ્મૃતિઓ હોય છે ત્યારે, બધા જેટલા પણ જન્મ થઈ ગયા છે ને એ બધી સ્મૃતિઓ ત્યારે આત્માને હોય છે. તો નારદજી પણ પોતાના તપના બળે એ આત્માને ફરીથી નાના બાળકના શરીરમાં એને પ્રવેશ કરાવી દે છે. અને આ નાનો બાળક ઉભો થઈ જાય છે અને એના નારદજી કહે છે કે જો આ તારા પિતા છે ને ચિત્રકેતુ મહારાજ, આ તારી સાથે વાત કરવા ઈચ્છે છે. તો બાળક ઉઠીને કહે છે કે પિતા, કયા જન્મના પિતા છે મારા? તો આ વાત સાંભળીને આ જે રાજા છે એના તો પગની નીચેથી જમીન જ ખસકી જાય છે. જે બાળક માટે એટલો દુઃખ કરી રહ્યા છીએ અમે, એ તો આવીને અમને એ તો ઓળખતોય નથી, એ તો પૂછી રહ્યો છે કે કયા જન્મના પિતા એટલે શું. તો એ જે આત્મા આવ્યું છે શરીરમાં, એ કહે છે કે મારા તો અનેકોનેક જન્મ થઈ ગયા છે. એક વખત હું કીડી હતો, એક વખત હું હાથી હતો, એક વખત હું સ્વર્ગનો રાજા ઇન્દ્ર પણ હતો, અને અનેક લોકોમાં મારો જન્મ થઈ ચુક્યો છે. તો તમે હવે મને જણાવો કે તમે મારા કયા જન્મના પિતા છો. તો પછી ત્યારે આજે બાળકના રૂપ શરીરમાં જે આત્મા આવ્યું છે એ જ્ઞાન આપે છે આત્મા અને શરીરનું, કે આપણે શરીર નથી, આત્મા છીએ, અને આપણું ધ્યેય શું હોવું જોઈએ, પરમાત્મા નું ચિંતન કરવું, પરમાત્માની સેવા કરવી, એ આપણું ધર્મ હોવું જોઈએ, એવું જ્ઞાન આપે છે પોતાના પિતાને. તો આ ઘટનાથી આપણે સમજી શકીએ છીએ કે આપણે શરીર નથી અને આપણે આત્મા છીએ. આપણા જીવનનું જે ધ્યેય છે એ શું હોવું જોઈએ. તો બીજો જે હતું અર્જુનજીનું કારણ, એ હતું કે કોઈ આનંદ નથી યુદ્ધ કરવામાં. તો ભગવાન શું જણાવે છે કે હતો વા પ્રાપ્સ્યસી સ્વર્ગ જીત્વા વા ભોક્ષ્યસી મહિમ તસ્માદુત્તિષ્ઠ કૌન્તેય યુદ્ધાય કૃત નિશ્ચય. હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ. હવે સ્વર્ગની પ્રાપ્તિ થશે તને, તો ઉચ્ચતર લોકમાં તું જઈ શકીશ અને ત્યાં બધા સુખો ભોગવી શકીશ. અથવા જો તું જીતીશ, જો તારો વિજય થઈ ગયો આ યુદ્ધમાં, તો શું થશે, તો તને આખા પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દૃઢ નિશ્ચયપૂર્વક ઉભો થા અને યુદ્ધ કર, એવું ભગવાન જણાવી રહ્યા છે. કે જો જીતી જઈશ તો તારો જે ભાઈ છે યુધિષ્ઠિર, એ ચક્રવર્તી સમ્રાટ બનવાનો છે, તો આખા પૃથ્વીનું સામ્રાજ્ય તને મળવાનું છે. હવે કેમ તું કહી રહી છે કે આનંદ નથી, તારા તો બંને હાથોમાં લાડવા છે. તો આમ ભગવાન એમને સમજાવી રહ્યા છે કે જો તારું મૃત્યુ થઈ જાય તો સ્વર્ગલોકમાં તને ભોગવવા મળશે, અથવા તો વિજય થઈ ગયો તો આખા પૃથ્વીનું સામ્રાજ્ય તને મળી રહેશે. પછી આગળ શું જણાવી રહ્યા છે કે
તારા શત્રુઓ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે અને તારા સામર્થ્યને ધિક્કારશે. તારા માટે આનાથી વધુ દુઃખદાયક બીજું શું હોઈ શકે છે? અર્જુનજી કહી રહ્યા છે કે આનંદ નથી. તો ભગવાન શું કહે છે, તને શું લાગે છે યુદ્ધ કરવા માટે તું ના પાડે છે કારણ કે તને કરુણા છે? તો તારા જે શત્રુઓ છે સામે પક્ષ વાળા દુર્યોધન ને બધા, એ બધા શું કહેશે કે ઓહો અર્જુનને કરુણા આવી ગઈ હતી અમારા ઉપર એટલે યુદ્ધ નથી કરતો. આવું જરાય કહેવાના નથી. એ શું કહેશે કે કાયર છે અર્જુન, તો જો ડરી ગયો અમારાથી. અમારી પાસે કેટલા મહાન યોદ્ધાઓ છે ને, કર્ણ છે, ભીષ્મ પિતામહ છે, ડરીને છોડીને ભાગી ગયો, અર્જુને યુદ્ધ ન કર્યું. એવું કહીને તારો જે છે તને અપમાન કરશે, તારા આવા શબ્દોથી તને ધિક્કારશે, તો ત્યારે તને આનંદ લાગશે? કેટલું દુઃખ થશે તને કે આનાથી વધારે દુઃખ તને બીજું કયું થઈ શકે? એવું ભગવાન સમજાવી રહ્યા છે. પછી હતું કે પાપનો ભય. તો પાપના ભય માટે ભગવાન શું કહી રહ્યા છે કે નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વ અલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. ભગવાન કહી રહ્યા છે કે આ બુદ્ધિ યોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી કે રહાસ પણ નથી, અને આ માર્ગે કરેલી થોડી સી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરી શકે છે. તો ભગવાન જે જણાવી રહ્યા છે ભગવાન માટે, હવે બુદ્ધિ યોગ ભક્તિ યોગની વાત છે કે જે કંઈ પણ કરીએ છીએ ભગવાન માટે જો આપણે કરીએ તો ભગવાન જે છે ને નાની નાની સેવાઓ આપણી છે એ યાદ રાખે છે. તો ભગવાન કહે છે કે આ માર્ગ ઉપર તમે જો છો, ભક્તિ માર્ગ ઉપર છો, તો એના ઉપર તમે પ્રયાસ કરી રહ્યા છો તો તમારી તો હાનિ જ નથી. જો એમાં તમારી થોડીક પણ પ્રગતિ થઈ ને તો એનાથી શું થશે, તમે થોડુંક પ્રયત્ન કરો, થોડુંક પણ પ્રયત્ન તમે કરશો તો શું થશે, તો હું તમારું મહાન ભયમાંથી રક્ષણ કરીશ. હનુમાનજી છે, હનુમાનજી શું કરે છે ભગવાન માટે, જે કંઈ પણ કરે છે કેટલા સમર્પિત હોય છે. તો પ્રભુ શ્રી રામ માટે જ એ બધું કરતા હોય છે. અને ભગવાન છે એ નાનીથી નાની સેવા પણ આપણે યાદ રાખી છે. અને શ્રીમદ ભાગવતમમાં પણ ઉલ્લેખ કરેલું છે. ધર્મ એટલે શું છે, ભગવાન જે કહે છે એ ફોલો કરવું, એ જ તો ધર્મ છે. તો અહીંયા કૃષ્ણની ઈચ્છા છે કે અર્જુન યુદ્ધ કરે તો એને યુદ્ધ કરવું જોઈએ. તો અહીંયા ભગવાન જણાવી રહ્યા છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, આપણે યાદ રાખવું જોઈએ કે કૃષ્ણ માટે આપણે થોડુંક પણ કરીએ ને તો કૃષ્ણ હંમેશા યાદ રાખે છે. નાની નાની સેવાઓ પણ ભગવાન હંમેશા યાદ રાખે છે અને મહાન ભયમાંથી આપણું રક્ષણ કરે છે. ત્યારે પણ આપણું જે છે રાસ થતો નથી, વિનાશ થતો નથી. હવે પરંપરાનો નાશ, કૌટુંબિક પરંપરાનો નાશ થશે, આવો અર્જુનજીને ભય હતું. એના માટે ભગવાન શું જણાવી રહ્યા છે કે જે હેતુઓ એક નાના કુવાથી સરે છે તે બધા જ હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. તો હવે કુવો છે તમારી પાસે, તો કુવાથી જે તમે કરી શકશો જે પણ કામ, કે વાસણ ધોવા છે અથવા તો કપડાં ધોવા છે, એ બધું તમે જે કામ કરી રહ્યા છો, પીવા માટે પાણી લઈ રહ્યા છો, તો મોટું જળાશય હશે બાજુમાં, મોટી નદી વહેતી હશે, તો એનાથી આ કામ પૂરું નહીં થાય કે થઈ જશે ને ઓબ્વિયસલી. તો એ ભગવાન જણાવી રહ્યા છે. તો તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશ્યને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. તો આગળ ભગવાન જણાવશે 15મા અધ્યાયમાં આપણે જોઈશું કે વેદેશ સર્વે અહમેવ વેદ્યો. વેદોનો સાર શું છે, વેદોને જાણીને કરવું શું છે, કોને જાણવું છે, તો ભગવાન કૃષ્ણને જાણવું, એ જ વેદોનો ઉદ્દેશ્ય છે. ઘણા બધા લોકો છે વેદોનું અધ્યયન તો કરી લે છે પરંતુ એનો સાર નથી પકડી શકતા કે ભગવાન કૃષ્ણને જાણવું એ જ તો વેદોનો સાર છે, એ નથી જાણી શકતા. તો ભગવાન કહે છે કે જો વેદોનો સાર જ તમને ખબર પડી ગઈ છે તો પછી સર્વ વેદોનો અલગ અલગથી અભ્યાસ કરવાની તમારી માટે કોઈ આવશ્યકતા રહેતી નથી, એ તો પોતે જ સિદ્ધ થઈ જાય છે. હવે તું કહી રહ્યો છે કૌટુંબિક પરંપરાનો નાશ થશે, તો અર્જુન તું શું કરવાનો છે, તું તો એક નવી પરંપરા ઊભી કરવાનો છે. હવે તું યુદ્ધ નહીં કરે તો બધા શું કહે છે કે જો અમે પણ અહીંયા અમારા હથિયાર મૂકી દઈએ છીએ, અમે પણ આગળ ખૂબ ડિફિકલ્ટી આવી જાય, કોઈ એવી સિચ્યુએશન આવી જાય તો બધા શું કહેશે કે અર્જુન પણ છોડીને ચાલ્યા ગયા હતા, તો અમે પણ છોડીને ચાલ્યા જઈએ, એક જ રસ્તો દેખાય છે. હવે કોઈ સ્ટુડન્ટ છે, કોઈ એક્ઝામ આપી રહ્યા છે ભણવામાં, 12th ની 10th ની એક્ઝામ આપી રહ્યા છે અથવા તો જીપીએસસી ની યુપીએસસી ની આવી કોઈ એક્ઝામ આપી રહ્યા છે અને ખૂબ ડિફિકલ્ટ ક્વેશ્ચન્સ આવી ગયા તો શું કરશે, ના મારાથી નહીં થાય, હું તો છોડીને જાઉં છું. અર્જુનજી છોડીને ગયા હતા, હું પણ છોડીને જાઉં છું. અને આવી જ રીતે કોઈ ગ્રહસ્થ છે તો જયારે પોતાની ગ્રહસ્થી સંભાળે છે, ડિફિકલ્ટીઝ આવે તો શું કહેશે, ના મારાથી આ બધું નહીં થાય, આટલી બધી ઝંઝટ મારાથી નહીં થાય, અર્જુનજી ગયા હતા ને, હું પણ આ બધું છોડીને ભાગી જાઉં છું. તો આવા વિચારો અથવા તો નવી પરંપરાની શરૂઆત કરશે. તો ભગવાન કહે છે કે તારે યુદ્ધ કરવું જોઈએ,
જેનાથી જે છે કૌટુંબિક પરંપરા એ જળવાઈ રહે છે. તો તું તો નયો દાખલો તારે ઉભો કરવાની કોઈ જરૂર નથી. તારો કર્તવ્ય છે યુદ્ધ કરવું. એ જો તું કરશે તો જે કૌટુંબિક પરંપરા છે એ પોતાની મેળે સચવાઈ રહેશે. હવે આ પિક્ચરમાં જો આપણે જોઈ શકીએ છીએ કે એક પિતા છે પોતાના પુત્રને શીખવી રહ્યા છે કે ધોતી કેવી રીતે પહેરવી જોઈએ. તો આવી રીતે જો આપણે ધર્મ કાર્ય કરી રહ્યા છીએ, કૃષ્ણ જે માટે કાર્ય કરી રહ્યા છે, તો પછી ક્યારે પણ એનો જે છે કે આપણે સહી માર્ગ ઉપર છીએ. જ્યારે પણ આપણે કૃષ્ણ માટે કોઈ પણ કાર્ય કરતા હોઈએ છીએ ત્યારે આપણે બિલકુલ પણ ભય કરવાની આવશ્યકતા નથી. તો અને આપણી પરંપરાઓ પણ છે એ સચવાઈ રહે છે. પછી હતું કે અનિર્ણાયકતા. હવે અલગ અલગ રસ્તાઓ આપણી પણ સમક્ષ હોય છે. 4 રસ્તાઓ છે, કયું આપણે ચોઈસ કરીએ? કન્ફ્યુઝન થાય જ છે ને. તો એના માટે શું કહી રહ્યા છે ભગવાન? વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેકેહ કુરુ નંદન બહુશાખા યનંતાશ્ચ બુદ્ધયો વ્યવસાયિના. હે કુરુનંદન, જે મનુષ્ય આ માર્ગ પર છે તેઓ ઉદ્દેશ્યમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે. જેઓ દ્રઢ નિશ્ચય નથી તેમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે. હવે અહીંયા અર્જુનજીનો દાખલો આપેલો છે કે જયારે પક્ષી છે, પક્ષીની આંખ વિંધવા માટે જયારે બધાને બોલાવે છે ગુરુદ્રોણ અને પૂછે છે શું દેખાઈ રહ્યું છે, તો અર્જુનજીનો કેટલો ફોકસ હતું કે એક દ્રઢ નિશ્ચય હતું ને એમનો, કે એમને આંખ ઉપર જ એમને જે છે કે નિશાનો સાધવો છે. તો આવી રીતે જો દૃઢ નિશ્ચય રહે છે ને તું, તો તને ક્યારે પણ કન્ફ્યુઝન રહેવાનું નથી. અને જો તું દૃઢ નિશ્ચય નથી તો તારું ધ્યાન છે એ અલગ અલગ શાખાઓમાં તારી બુદ્ધિ છે એ વિભક્ત થશે. હવે સ્થિત પ્રજ્ઞ ની વાત ભગવાન કરે છે કે જે સ્થિર બુદ્ધિ વાળા કોને કહેવાય છે? જે એક દૃઢ નિશ્ચય હોય છે અને એક જ વસ્તુ ઉપર ફોકસ કરે છે, એ હોય છે સ્થિત પ્રજ્ઞ. પછી અહીંયા નિષ્કામ કર્મની ભગવાન વાત કહી રહ્યા છે. તો ખૂબ જ ફેમસ શ્લોક છે આ પણ. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુર્માર્તે સંગો સ્વકર્મણી, કે તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે. હવે આ જે શ્લોક છે, ઘણા બધા લોકો શું કહે છે કે આ જે શ્લોક છે આ જ ભગવદ ગીતાનો સાર છે કે હા કર્મ કરવાનું છે, કર્મયોગ આજ માની લે છે કે ભગવદ ગીતાનો સાર છે. પરંતુ તમે બધા ક્લાસમાં બની રહેજો, આગળ આપણે જોઈશું કે ભગવદ ગીતાનો સાર ભગવાન કોને અતિ ગુહ્યતમ જ્ઞાન કહી રહ્યા છે અને સાર શું છે ભગવદ ગીતાનો. તો ભગવાન કહી રહ્યા છે કે તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો ઉપર કોઈ પણ તારો અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનો કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. એટલે કે કર્મ જે છે, કર્મ ઉપર તો આસક્તિ રાખવાની છે. કર્મ તો પૂર્ણ ફોકસ રીતે કરવાનું છે, નિયત કર્તવ્ય તો કરવાના છે, કૃષ્ણ સમજાવી રહ્યા છે. પરંતુ જે કર્મ ફળ છે એના પ્રત્યે અનાસક્ત રહેવાનું છે. હવે એક દાખલા સાથે સમજવાની કોશિશ કરીએ કે 2 બાળકો છે, એમાંથી પહેલું જે બાળક છે ને, તો એ સ્ટડી માટે એક્ઝામ માટે પ્રિપેર કરી રહ્યા છે બંને બાળકો. તો પહેલું જે બાળક છે એનું ફોકસ છે એના સ્ટડી ઉપર અને બસ એ સ્ટડી કરી રહ્યું છે કે મને એક્ઝામ આપવી છે, તો આવું વિચારીને એ સ્ટડી કરે છે. અને બીજો બાળક છે એ સ્ટડી કરી રહ્યું છે પરંતુ એનું ફોકસ ક્યાં છે? તો આગળ શું થશે, મારું રિઝલ્ટ શું આવશે, કેટલા પર્સન્ટેજ મને આવશે, મારું એડમિશન થશે કે નહીં, આવી બધી જગ્યાએ એનું જે ફોકસ છે. તો સ્ટડી એ પણ કરી રહ્યું છે, બંને બાળકો સ્ટડી કરી રહ્યા છે. તો કોનો રિઝલ્ટ સારો આવશે, પહેલા બાળકનું કે બીજા બાળકનું? હરે કૃષ્ણ. જે ધ્યાનથી એક સ્ટડી પર ધ્યાન રાખ્યું છે એનું. પહેલા બાળકનું. પહેલા બાળક ઓબ્વિયસલી પહેલા બાળકનું રિઝલ્ટ સારું આપશે. શું કામ? કારણ કે ફળ પ્રત્યે એને આસક્તિ નથી. કર્મ પ્રત્યે તો આપણે 100% ફોકસ રાખવાનું છે. કર્મ પ્રત્યે ક્યારે પણ અનાસક્ત થવાનું નથી. ભગવાન શું કહી રહ્યા છે? કર્મના ફળ પ્રત્યે તમને અનાસક્ત થવાનું છે. તો આવું આપણે કરીએ તો શું થશે? તો આપણને જે બેસ્ટ ફળ એનું મળી રહેશે. હવે પહેલા બાળકનું જે છે રિઝલ્ટ સારું આવશે કારણ કે એનું તો 100% ધ્યાન છે, સ્ટડી ઉપર જ ધ્યાન છે. અને બીજા બાળકનું ધ્યાન છે એ જે વિભક્ત થઈ ગયું છે. આપણે પણ જયારે આપણું કર્તવ્ય કર્મ કરતા હોઈએ છીએ ત્યારે આપણું પણ જે ફોકસ છે એ પૂરો આપણા કામમાં હોવું જોઈએ. તો કર્મના ફળનો આપણે ત્યાગ કરી દઈએ તો શું થશે? તો ઉલટાનું આપણું જે કર્મ છે એ વધારે સારી રીતે થશે અને વધારે સારો એનું પરિણામ આવશે. તો ભગવાન કહે છે કે કર્મના ફળ પ્રત્યે ક્યારે પણ આસક્ત થવાનું નથી. ફળ કોને અર્પણ કરવાના છે? ફળ આપણે
હંમેશા કૃષ્ણને અર્પણ કરી દેવાના છે. તો કૃષ્ણ શું કરશે? આ બધા આપણે ફળ કૃષ્ણને અર્પણ કરી જ દઈએ તો કૃષ્ણ શું કરશે? બધું પોતે જ ગ્રહણ કરી લે છે? નથી કરતા. ભગવાન શું કરે છે કે એમાંથી જે પણ પાપનો હિસ્સો છે ને એ ભગવાન હટાવી દે છે, નષ્ટ કરી દે છે અને કૃપા રૂપે આપણને એનું ફળ પ્રદાન કરે છે. તો આગળ ભગવાન શું જણાવી રહ્યા છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાર્થ, મનુષ્ય જ્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં જ સંતોષ પ્રાપ્ત કરે છે ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનામાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. હવે ભગવાને જણાવ્યું કે એક જ જગ્યાએ બુદ્ધિ તારે સ્થિર કરવાની છે, બુદ્ધિને વિભક્ત નથી કરવાની. દૃઢ નિશ્ચયથી તું એક જગ્યાએ બુદ્ધિ સ્થિત કરી શકીશ. તો સ્થિત પ્રજ્ઞ વિશે અર્જુનજી હજી પૂછ્યા કરે છે કે સ્થિત પ્રજ્ઞ કોને કહેવાય છે? ભગવાન જણાવી રહ્યા છે. સૌથી ઇમ્પોર્ટન્ટ વાત કઈ છે? તો જ્યારે મનમાં ઇન્દ્રિય તૃપ્તિ માટે જે કંઈ પણ આપણે કરીએ પોતાના સેલ્ફ ગ્રેટિફિકેશન, સેન્સ ગ્રેટિફિકેશન માટે કરીએ કે બધું બસ જે કંઈ પણ આપણા સેન્સ ઓર્ગન્સ છે એના ગ્રેટિફિકેશન માટે, એના સંતોષ માટે જે કંઈ પણ કરતા હોઈએ છીએ તો એનો પરિત્યાગ કરવા માટે ભગવાન અહીંયા જણાવી રહ્યા છે. તો એનાથી શું થશે? તો જે કંઈ પણ આપણે કરીએ છીએ તો એ આપણે છે ને કે પોતાના સેન્સ ઓર્ગન્સ ઉપર આપણે તો કંટ્રોલ રાખી શકતા નથી કે ઇન્દ્રિય નિગ્રહ કરવો એ ખૂબ જ દુષ્કર છે. તો આપણે શું કરવાનું છે? જ્યારે આપણે કૃષ્ણ ભાવનામૃતમાં આવીએ છીએ તો શું શીખવવામાં આવે છે આપણને કે આપણે કૃષ્ણની પ્રસન્નતા માટે કામ કરવાનું છે. જે કંઈ પણ કરીએ છીએ એના ફોકસમાં, એના મિડલમાં, સેન્ટરમાં કૃષ્ણ હોવા જોઈએ. તો ડાયવર્ટ કરવાનું છે આપણું જે છે કે પોતાના માટે આપણે કરતા હોઈએ છીએ એ બધું આપણે કૃષ્ણની પ્રસન્નતા માટે, કૃષ્ણ પ્રીત્યાર્થી કરવાનું છે. એનાથી શું થાય છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. કોઈનો માઇક ચાલુ છે? દક્ષા માતાજી મ્યુટ નથી થતું. ઓકે, તો થોડુંક તમે ધ્યાન રાખજો. તો ભગવાન જણાવી રહ્યા છે કે કેવી રીતે તો આપણે ભગવાનમાં જ્યારે ભગવાનની તૃપ્તિ માટે જ્યારે કામ કરીએ, કૃષ્ણ પ્રીત્યાર્થે કામ કરીએ છીએ, પોતાની ઇન્દ્રિય તૃપ્તિ. હરે કૃષ્ણ. દક્ષા માતાજી, કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. તો ત્યારે શું થાય છે? તો ભગવાન કહે છે કે આવી રીતે જે મન છે એનું શુદ્ધિકરણ થાય છે અને આત્મામાં જે સંતોષ પામે છે. આવી રીતે સ્થિત પ્રજ્ઞના લક્ષણ ભગવાન જણાવી રહ્યા છે. તો કથિત રીતે નિર્દોષ ચિંતન અતૃપ્ત વાસના અને ક્રોધમાં કેવી રીતે પરિવર્તિત થઈ શકે છે અને વ્યક્તિના પતનનું કારણ બને છે. હવે ભગવાન 2.62 અને 63 માં જણાવવાના છે કે કોઈ પણ વ્યક્તિનું પતન કેવી રીતે થાય છે. આપણે જોઈએ ને કોઈ પણ વ્યક્તિ છે એનું પતન થાય છે તો એના પાછળ જે છે 8 કારણો હોય છે. ભગવાન અહીંયા જણાવવાના છે. આપણે જોઈશું કયા કયા કારણો છે. ધ્યાયતો વિષયાન પુંસો સંગતે સંગસ્તે શુપજાયતે સંગાત સંગ જાયતે કામ કામાત ક્રોધો અભિજાયતે. શું કહે છે ભગવાન કે કોઈ પણ ઇન્દ્રિય વિષયનું ચિંતન કરવાથી મનુષ્યને તેમાં આસક્તિ થાય છે. કોઈ પણ વસ્તુ આપણે જોઈ છે, ફોર એક્ઝામ્પલ કે ગાડી છે રસ્તામાંથી જઈ રહી છે, ખૂબ મોંઘી ગાડી જે આવે છે કે ઓડી હોય, આવી જે કંઈ પણ BMW છે, આવી કોઈ કાર જોઈ તો જોવામાં કોઈ પ્રોબ્લેમ નથી. પછી શું થાય છે? જ્યારે એ જોયું તો જ્યારે એનું ચિંતન કરીએ, આપણે ધ્યાયતો એટલે ધ્યાન કરીએ, કન્ટિન્યુઅસલી ચિંતન કરતા હોઈએ, આપણા માઇન્ડમાં એ જ ચાલે છે કે કેટલી સુંદર ગાડી છે, આ તો મારી પાસે હોવી જોઈએ. તો શું થાય છે? પછી પતનની શરૂઆત ત્યાંથી થાય છે. તો કોઈ પણ વ્યક્તિનું પતન આપણે જોઈએ છે ને કે પતન થઈ રહ્યું છે તો પછી સમજી લેવાનું કે ક્યાંથી શરૂઆત થઈ હતી. જોયું અને જોયા પછી શું કર્યું? સતત એનું ચિંતન કર્યું અને એ પતનની એ વ્યક્તિના શરૂઆત થઈ છે. પછી આગળ શું થાય? જ્યારે આપણે એનું સતત ચિંતન કરીએ છીએ તો શું થાય છે? એમાં આસક્તિ ઉત્પન્ન થાય છે કે ખૂબ તીવ્ર ઈચ્છા થાય છે કે એ મને પ્રાપ્ત કરવું છે. અને પછી આવી આસક્તિથી શું થાય? તો કામના ઉત્પન્ન થાય છે. મેળવવા માટે ખૂબ કામના ઉત્પન્ન થાય અને જે કામના આપણી પૂર્ણ ન થાય તો શું થાય છે? ક્રોધ આવી જાય છે. કામમાંથી ક્રોધ ઉદ્ભવે છે. હવે આ કારનું એક્ઝામ્પલ આપણે લઈ રહ્યા છીએ. આ જગ્યા ઉપર કોઈ પણ એક્ઝામ્પલ લઈ શકીએ છીએ. કોઈ સુંદર સ્ત્રીને કોઈએ જોઈ છે, કોઈ માતાજીને, અને મનમાં આવા વિચાર આવે છે જ્યારે ધ્યાન કરે છે ત્યારે તો આપણે જોઈએ છે ને પછી શું થાય? તો મેળવવાની એમને કામના થાય અને પછી ન મળે તો શું કરે એ લોકો? તો એ માતાજીના ફેસ ઉપર એસિડ અટેક કરે છે. આવી બધી ઘટનાઓ આપણે જોતા હોઈએ છીએ ને. તો અને આજે કારનું એક્ઝામ્પલ લઈએ છીએ તો આવી રીતે પણ
જ્યારે કોઈ ચોરી કરે છે બેંકમાંથી અથવા તો કોઈ જગ્યાથી ચોરી કરે છે તો આપણે એના પાછળ કોઈ ને કોઈ કારણ હોય છે, કોઈ વસ્તુ મેળવવા માટેનું એનું ચિંતન હોય છે સતત, જે મેળવવા માટે એ વ્યક્તિએ પ્રયત્ન કર્યા છે. આવા બધા કેવી રીતે પતન થાય છે આપણે જોઈ રહ્યા છીએ. પછી ક્રોધ ઉત્પન્ન થાય છે. ક્રોધથી શું થાય છે? ક્રોધાત ભવતિ સમોહ, સમોહાત સ્મૃતિ વિભ્રમઃ, સ્મૃતિર્ભ્રંશાત બુદ્ધિ વિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. ક્રોધમાંથી શું થાય છે? તો પૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે અને મોહથી સ્મરણ શક્તિનો વિભ્રમ થાય છે. જ્યારે સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય છે ત્યારે બુદ્ધિ નષ્ટ થાય છે. આપણે કહીએ છીએ ને કે વિનાશ કાલે વિપરીત બુદ્ધિ. બુદ્ધિ છે એ બુદ્ધિ નષ્ટ થઈ જાય છે જ્યારે કોઈ પણ વસ્તુ નથી મળતી. પછી શું થાય છે? તો મનુષ્ય સંસાર કૂપમાં પુનઃ પતન પામે છે. હવે કોઈ સ્ત્રીને પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કર્યું, ન મળી, એસિડ અટેક કર્યું તો શું થાય? પછી જ્યારે પોલીસ એને પકડી લે છે ત્યારે એને મળે છે ને સજા. આપણે જોઈએ છીએ ને કેવી રીતે એનું પતન થાય છે. અને આ તો થઈ ગયું ભૌતિક જગતમાં, પરંતુ નિમ્ન યોનિમાં એને જન્મ લેવું પડે છે. આજે સંસાર કૂપ છે, ફરીથી જન્મ મૃત્યુના ચક્રમાં ફસાય છે અને જે નિમ્ન યોનિઓ છે ત્યાં જન્મ લેવું પડે છે, જે પણ આવા કર્મો કરે છે એની. તો આ 8 છે સ્ટેજીસ જેના લીધે કોઈ પણ વ્યક્તિનો પતન થાય છે. તો ક્રોધ સુધી આપણે જોઈ ગયા હતા 4 કારણ. પછી ક્રોધથી મોહ ઉત્પન્ન થયું, મોહથી સ્મરણ શક્તિનો વિભ્રમ અને એનાથી બુદ્ધિ નષ્ટ થઈ જાય છે અને બુદ્ધિ નષ્ટ થવાથી એ વ્યક્તિનું પતન થાય છે. તો આ અધ્યાયમાં આપણે જોયું હતું કે અર્જુનજીએ જે કારણો બતાવ્યા હતા એના માટે ભગવાને આન્સર આપ્યા હતા. કરુણા માટે કહ્યું કે આપણે શરીર નથી, આત્મા છીએ. કોઈ આનંદ નથી માટે ભગવાને જવાબ આપ્યો હતો કે સ્વર્ગનો તને સ્વર્ગમાં સુખ સુવિધાઓ ભોગવવા મળશે અથવા તો આખા પૃથ્વીનું સામ્રાજ્ય મળશે. પાપનો ભય માટે ભગવાને શું જણાવ્યું? કે ભક્તિમય પ્રવૃત્તિ છે એમાં કોઈ પણ પાપનો ભય નથી. કૌટુંબિક પરંપરાનો નાશ જો થશે, આવું જયારે ભય હતું અર્જુનજીને ત્યારે શું કીધું ભગવાને? કે વર્ણશંકરને રોકવા માટે એક આદર્શ બનો. અને અનિર્ણાયકતા, જયારે કન્ફ્યુઝન થઈ રહ્યું છે, કાંઈ સૂઝી નથી રહ્યું, તો ભગવાને શું જણાવ્યું? કે દૃઢ નિશ્ચયથી પ્રભુની સેવા કરો. દૃઢ નિશ્ચય, સ્થિત પ્રજ્ઞ વિશે ભગવાને જણાવ્યું છે. તો આની સાથે આપણો આ સુંદર મજાનો બીજો અધ્યાય ગીતાનો સાર પૂર્ણ થાય છે. તમે બધાએ ખૂબ ધ્યાનપૂર્વક અને શાંતિથી સાંભળ્યું. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વેને.